વિધિના ચરણોમાં. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपा कदा वयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुक्तपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजना सहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगरललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते. तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रील प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे. हरे कृष्णा. તમારા બધાનો હૃદયપૂર્વક સ્વાગત છે. માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ દંડવત માતાજી. પ્રણામ. કૃષ્ણ માતાજી. તમારા બધા વૈષ્ણવોના ચરણોમાં હું દંડવત પ્રણામ કરું છું અને આજ અધ્યાયની આપણે શરૂઆત કરીએ. હરે કૃષ્ણ. વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે તમારા બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કોલાઈ મંગલુરુના વતીથી. અને આજનો અધ્યાય જે આપણે ગઈકાલે શરૂઆત કરી છે, અડધા અધ્યાય સુધી આપણે પહોંચી ગયા છીએ, તો આપણે રિવાઇઝ કરીશું. અધ્યાય 7 ની ચર્ચા આપણે કરી રહ્યા હતા, જેનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ અથવા તો પરમેશ્વરનું જ્ઞાન. તો આપણે વાત કરી કે શું કામ આ અધ્યાયની શરૂઆત થઈ રહી છે, કારણ કે છઠ્ઠા અધ્યાયમાં જ્યાં ભગવાને આખો અષ્ટાંગ યોગ પદ્ધતિ ડિટેલમાં સમજાવી છે, અને પછી આપણને એમ થાય કે અલગ અલગ યોગીઓની ચર્ચા કરી. ભગવદ ગીતામાં ઘણા બધા અલગ અલગ યોગ્ય વિશેનું જ્ઞાન આપેલું છે. તો આપણે એક યોગની સીડી પણ જોતા હોઈએ છીએ છઠ્ઠા અધ્યાય લેવલ 1 માં. તો યોગની સીડી છે. બીજા કોઈ પણ આપણે માર્ગથી જઈ રહ્યા છીએ તો એક એક સીડી ચડી રહ્યા છે. પરંતુ જયારે આપણે આવી રીતે પરંપરામાંથી જ્ઞાન લઈ રહ્યા છીએ, તો આચાર્યો છે, શ્રીલ પ્રભુપાદજી છે, આપણને શું આપી રહ્યા છે? અહીંયા આપણને ડાયરેક્ટલી લિફ્ટ આપી રહ્યા છે. તો જો લિફ્ટમાં બેસી ગયા છીએ આપણે, તો લિફ્ટમાં જવાનું છે આપણને 5મા માળે. તો 5મા માળે જવાનું છે અને બેસી ગયા છે આપણે, તો બધા ફ્લોર ઓટોમેટિકલી આવી જશે ને. ફર્સ્ટ ફ્લોર પણ કવર કરવાની છે, એ લિફ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ અને ફાઇનલી આપણે પહોંચી જઈશું 5th ફ્લોર ઉપર. તો ડે 1માં જ આપણે જયારે ભગવદ ગીતા પ્રભુપાદજીની વાંચતા હોઈએ, ફોલો કરતા હોઈએ, તો ડે 1માં જ આપણને પ્રભુપાદજી છે ભક્તિ આપી દે છે, કે જે સાર છે. તમે બધા લેવલ 1 કરીને આવ્યા છો, તો આપણને બધાને ખ્યાલ છે કે ભગવદ ગીતાનું જે સાર છે શું છે? ભગવત શરણાગતિ, અથવા તો બીજા શબ્દોમાં કહીએ તો ભગવાન કૃષ્ણની ભક્તિ મેં સેવાઓ. તો જે સાર છે આપણને પહેલા જ આપી દે છે. પહેલા અધ્યાયથી જ આપણને ખબર પડી જાય છે કરવાનું શું છે, આપણે લાઈફમાં ભગવદ ગીતાને ઉતારવાની કેવી રીતે, એ શ્રીલ પ્રભુપાદજીની આ ભગવદ ગીતાથી આપણને ખબર પડી જાય છે. અને પહેલા અધ્યાયની વાત શું કરીએ આપણે, પ્રસ્તાવના પણ જો વાંચે ને, કારણ કે ભક્તો કેવા હોય છે, અહેતુકી કૃપા વરસાવતા હોય છે, તો પ્રસ્તાવના પણ વાંચીએ તો આપણને સાર છે ભગવદ ગીતાનો ખબર પડી જાય છે. આપણે વાત કરી ગઈકાલે કે 6.47, જ્યાં આપણને ભગવાને કીધેલું છે કે બધા યોગીઓમાં શ્રેષ્ઠ કોણ છે? ભગવાન પોતાનો મત આપી રહ્યા છે. યોગી નામ અપી સર્વેશામ મત ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમો મતઃ. પોતાનું મત કીધું છે કે સર્વોચ્ચ યોગી કોણ છે? તો જે ભક્તિ યોગી છે એ જ સર્વોચ્ચ યોગી છે. પછી અધ્યાય 7ના વિભાગો અહીંયા આપણી સમક્ષ આપેલા છે કે પહેલા શ્લોકથી જે શરૂઆત થઈ રહી છે, તો તચ્છૃણુ, કે હવે તું મારી પાસેથી સાંભળ, જે જ્ઞાન હવે હું તને આપવા જઈ રહ્યો છું. અને અર્જુનજીને શું કામ આ બધું જ્ઞાન આપી રહ્યા છે ભગવાન?
ચોથા અધ્યાયમાં જેનું આન્સર આપેલું હતું. શું કામ અર્જુનજીને આ જ્ઞાન આપવામાં આવી રહ્યું છે? આટલું દિવ્ય જ્ઞાન જે છે એ? પાત્રતા. કૃષ્ણ ભગવાન સખા અને મિત્ર છે. સખા અને મિત્ર 4.3 કરવાનું છે ભક્તો અસી મે સખા ચેતી. તેથી કીધું છે ને ત્યાં કે કારણ કે તું મારો પ્રિય ભક્ત છે અને મિત્ર છે. તો પાત્રતા અર્જુનજીમાં છે એટલે આ જ્ઞાન, દિવ્ય જ્ઞાન. અને જો ભક્તો ની આપણે વાત કરી રહ્યા છીએ, એ ભક્તો કેવા હોય છે? તો અહેતુકી કૃપા વરસાવતા હોય છે. તો અર્જુનજીના મારફત, અર્જુનજીના માધ્યમથી આ જ્ઞાન આપણને બધાને પણ મળી રહ્યું છે કે જે આપણે લેવલ 1 માં જયારે શરૂઆત કરતા હોઈએ છીએ અધ્યાયની, પહેલા અધ્યાયની, તો એની પહેલા આપણે લેતા હોઈએ છીએ ને કે જે ગીતાનું મહાત્મ્ય છે, તો શંકરાચાર્યજી દ્વારા જે આપેલું છે, તો તે આપણે જોતા હોઈએ છીએ ગીતાનું જે મહાત્મ્ય છે. તો ભગવાન ગંગા છે, ગંગા પવિત્ર કરનારી હોય, તો ભગવાનના શ્રી મુખેથી નીકળેલી ભગવદ ગીતા જો વિચાર કરો, ચરણ કમળોથી નીકળનારી ગંગા એટલું પવિત્ર કરનાર હોઈ શકે, તો આ ભગવદ ગીતા તો શું છે? તો સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના શ્રી મુખથી એ નીકળેલી છે. તો એનું મહત્વ આપણને બધા ખ્યાલ છે. તો અહીંયા ભગવાન કહે છે કે મારી પાસેથી તું સાંભળ. તો સાંભળવાના મહત્વની આપણે ગઈકાલે ચર્ચા કરી હતી. પોતાની શક્તિ વિશે ભગવાને ગઈકાલના અધ્યાયમાં બતાવેલું હતું. તો તમે મને જણાવો કે કઈ બે શક્તિઓ મુખ્ય ભગવાને કીધેલી છે 7મા અધ્યાયમાં? પરા અને અપરા. પરા અને અપરા. પરા અને અપરા. પરાશક્તિ અને અપરાશક્તિ. યસ, એક્ઝેક્ટલી. ખૂબ ખૂબ ધન્યવાદ. તો હવે તમે મને જણાવો આમાંથી ભૌતિક શક્તિ કઈ છે? એક ભૌતિક શક્તિઓ પણ છે, બાકી ભગવાને આગળના શ્લોકમાં જયારે આપણે જોયું હતું કે મત્ત પરતર નાન્યત કિંચિદસ્તિ ધનંજય, કે જે કઈ પણ છે સર્વ મારા કરતા શ્રેષ્ઠ તત્વ એવું કાંઈ જ નથી. તો જે કઈ પણ ભૌતિક છે અથવા તો આધ્યાત્મિક, બધું ભગવાન શ્રી કૃષ્ણથી આવી રહ્યું છે. ને પરા અને અપરાની વાત કરી રહ્યા હતા, તો બોલો પરાશક્તિ એટલે? જીવોની બનેલી છે. જીવોની બનેલી પરાશક્તિ. અપરા ભગવાનની શક્તિ પ્રકૃતિના છે. ગુણોથી બનેલી છે એ પરાશક્તિ. ભૌતિક પ્રકૃતિ જેનો સમાવેશ થાય છે, આપણે જોયું 5 મહાભૂત અને 3 સૂક્ષ્મ શરીર જેનાથી આપણું બને છે મન, બુદ્ધિ, અહંકાર. 8 તત્વોની બનેલી જે છે, ભગવાને કીધું કે અમારી અપરા નિકૃષ્ટ શક્તિ છે. અને પરાશક્તિ પછી કઈ છે? તો જીવોની બનેલી, બધા જીવાત્માઓ જેમાં આવી જાય છે, તો એ પરાશક્તિ છે. પછી ભગવાને આપણને એ પણ જોયું હતું ગઈકાલના અધ્યાયમાં, હરે કૃષ્ણ, એ આપણે બધા શું કામ આટલા હેરાન છે, શું કામ આપણે બદ્ધ છીએ? તો કારણ કે આપણે ત્રિગુણી માયાની અંદર આવી રહ્યા છે, એટલે આપણે બધા હેરાન છીએ. અને એનું આપણે સોલ્યુશન પણ ભગવાનના શ્રી મુખેથી ગઈકાલે આપણને ખબર પડી છે, જે 7.14 ભગવાને આપેલું છે. તો પોતાની શક્તિનો વિશેનું જ્ઞાન ભગવાને આપ્યું આપણને. આત્મ સાક્ષાત્કારના 3 તબક્કાની આપણે વાત કરી હતી. અને આ નવદા ભક્તિની વાત કરી હતી ને આપણે, જે શ્રવણમથી શરૂ થાય છે, અને શ્રવણમ પછી કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાખ્યમ, આત્મ નિવેદનમ. તો 9 પ્રકારના માધ્યમથી અથવા તો કોઈ પણ એક પ્રકારમાં આગળ વધીને આપણે ભગવત પ્રાપ્તિ કરી શકાય છે. તો નવદા ભક્તિનો શ્લોક પછી આપણે જોયું કે કયું જ્ઞાન આપવા જઈ રહ્યા છે. તો 2 પ્રકારનું, એક તો ઇન્દ્રિય ગમ્ય એટલે કે પ્રેક્ટિકલી આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ લાઈફમાં, તો અહીંયા જ ભૌતિક જગતમાં પણ સુખપૂર્વક કેમ રહેવું છે એ પણ જો જાણવું હોય તો આપણે જોયું હતું કે ભગવદ ગીતાનો જે મહત્વ છે, ભગવદ ગીતા ખૂબ જરૂરી છે જો અહીંયા ભૌતિક જગતમાં પણ આપણે સુખપૂર્વક રહેવું હોય તો. ને બીજું કયું જ્ઞાન? તો દિવ્ય જ્ઞાન. તો આત્મા પરમાત્મા નું જે જ્ઞાન છે એ પણ ભગવાન આપણને અહીંયા ભગવદ ગીતામાં આપતા હોય છે. પછી આપણે જોયું કે ભક્તિમાં કોણ આવી શકે છે? મનુષ્યાણામ સહસ્ત્રેષુ. સિદ્ધિ પામવા તો ઘણા લોકો પ્રયત્ન કરતા હોય છે કે મને આ મળી જાય, પેલું મળી જાય, સિદ્ધિ મળી જાય છે, ઘણા લોકોને મળી પણ જાય છે ને. પરંતુ ભક્ત કેવા છે? તો કૃષ્ણ ભક્ત નિષ્કામ અતએવ શાંત. કૃષ્ણના ભક્ત છે, એમને શું જોઈએ છે? એમને કાંઈ જોઈતું નથી, ભગવાનની ભક્તિને સેવાઓ કરતા હોય છે. એ આપણે ગઈકાલે ચર્ચા કરી હતી. પછી આ 2 શક્તિઓ વિશે, પરા અપરા શક્તિ. અને અહીંયા ભગવાને જણાવ્યું હતું કે મારા કરતા શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, એ તો જાણી લે. પછી આપણે 10.8 શ્લોકની પણ ચર્ચા કરી હતી કે અહમ સર્વસ્ય પ્રભવો
કે મારા કરતા શ્રેષ્ઠ હું જ જે છે, જે જાણે છે, ભગવાન ત્યાં ચતુશ્લોકી ગીતાનો પહેલો શ્લોક છે કે હું જ જે કંઈ પણ ભૌતિક છે, આધ્યાત્મિક છે, બધાનો સ્તોત્ર કોણ છે? હું છું. એ જે જાણી લે છે અને પછી જાણીને શું કરતો હોય છે, તો મારી ભક્તિમય સેવામાં પોતાને પરોવાઈ દે છે. તો પછી એના કરતા એ કોણ છે? તો ભગવાને કીધું છે ને, ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. તો એ વ્યક્તિ જ બુદ્ધિમાન ભગવાને કીધું છે, બુદ્ધિમાનની વ્યાખ્યા. તો આપણે ભગવાનની અલગ અલગ શક્તિ ભગવાનને કેવી રીતે યાદ કરી શકાય? તો જ્યારે પણ આપણે પાણીનો સ્વાદ, સૂર્યચંદ્રનો પ્રકાશ અને ઓમકાર, આ બધા આપણે જોયા હતા. પૃથ્વીની સુગંધ, પછી આટલી બધી પોતાની શક્તિઓ વિશે ભગવાને આપણને જ્ઞાન આપ્યું. પછી પરંતુ આપણે તો પણ હેરાન છીએ. શું કામ? કારણ કે આપણે જો આ માયાદેવી છે અને માયાદેવીના હાથને આપણે બધા કઠપૂતર્યું છે. એક 3 ગુણો. માયાદેવી એટલે શું છે વાસ્તવમાં? તો પ્રકૃતિના 3 ગુણો, જેના ઉપર વધારે ડિટેલમાં આપણે 14મા અધ્યાયમાં ભણવાના છે. તો 14મા અધ્યાયમાં ભણીશું 3 ગુણો દ્વારા કેવી રીતે આપણને નિયંત્રિત કરે છે અને કઠપૂતળીની જેમ આપણને નચાવે છે. આ 3 ગુણોને કારણે, ત્રિગુણી માયાના લીધે આપણે બધા બદ્ધ જીવો છીએ. અને માયાથી હવે ખબર તો પડી ગઈ, બંધન છે એ માયાના કારણે છે. તો મુક્ત કેવી રીતે થઈ શકાય? તો એનો પણ રસ્તો છે ભગવાને આપણને 7.14માં આપ્યું હતું. દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા. કે મારી આ દેવી માયા છે ને, એને પાર કરવી તો અત્યંત દુષ્કર છે. પરંતુ નેક્સ્ટ લાઈનમાં ભગવાને સોલ્યુશન પણ આપેલું હતું. મામ એવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે. ક્યારે તરી શકાય છે? ભગવાન કૃષ્ણની શરણાગતિ સ્વીકારેલી તો આ દેવી માયાને આપણે સહેલાઈથી પાર કરી શકાય છે. પછી આટલું બધું જ્ઞાન લઈ લીધું તો આપણને થાય ને કે તો બધા જ લોકો આવી જતા હશે ને, ભગવાનની ભક્તિમાં સેવાઓ કરતા હશે ને, ભક્તિ કરતા હશે. તો ભગવાને કીધું ને કે ના ના, આવા છે 4 પ્રકારના નમૂનાઓ છે જે મારા શરણે નથી આવતા. કયા કયા હતા આવા? જે ભગવાન કૃષ્ણની શરણાગતિ નથી સ્વીકારતા. 4 પ્રકારની કઈ કેટેગરીઝ જોઈ આપણે ગઈકાલે? મૂર્ખ, પછી નરાધમ, નરાધમ, અસુરો અને અસુરો. ના, અર્થાર્થી નહીં આવે એમાં. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, એક તો Yes. મૂર્ખ, પછી અધમ, પછી જેમનું જ્ઞાન મોહમાં ઢંકાઈ ગયું છે તેવા, અને અસુરો ની નાસ્તિક પ્રકૃતિ જે ધરાવે છે તે લોકો. Yes. ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો, ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણે જોયું કે સૌ પ્રથમ જે આવે છે મૂઢા એટલે કે મૂર્ખ. તો કયું એક્ઝામ્પલ આપે છે પ્રભુપાદજી મૂર્ખ કેટેગરી માટે? ગધેડા. ડોંકી ડોંકી. હા, ડોંકી, ગધેડા ની ગધા મજૂરી કહેતા હોઈએ છે ને આપણે, ગધેડાની જેમ કામ કર્યા કરે છે. તો ખબર જ નથી કે જો ભૌતિક જગતમાં છે, આપણે ગઈકાલે પણ ચર્ચા કરી કે જરૂરી છે કે અહીંયા ભૌતિક જગતની જીવન નિર્વાહ માટે જેટલી જરૂરત છે એટલો આપણે સમય ભૌતિક કાર્યોમાં લગાવીએ, જે આપણા કાર્યો છે. પરંતુ આખો સમય એ જ કરવાનું જોતા હોઈએ છીએ ને આપણે આજુબાજુ, કે ઘણા લોકો એવા હોય છે કે મેક્સિમમ ટાઈમ તો બસ કામ કરવાનું છે. શું કામ? તો બસ મને બદલામાં જેટલા મને જોઈએ છે એટલા પૈસા મળે. શું કામ? તો હજી મારી જે ઈચ્છાઓ છે એ હું પૂરી કરી શકું. તો આવી રીતના જો આપણે જીવન નિર્વાહ કરી રહ્યા છીએ તો મૂઢા કેટેગરી. અને આટલો ઓવર જયારે આપણે એન્ડેવર કરતા હોઈએ છીએ આપણા તરફથી આ ભૌતિક જે સંસાધનો છે એનો ઉપભોગ કરવા માટે, તો પછી થાય છે શું અલ્ટિમેટલી? તો ક્યારે પણ ભગવાન કૃષ્ણ કહે છે કે મારા શરણે નથી આવી શકતા. એમાં જ આપણે રચ્યા પચ્યા હોઈએ છીએ આ ભૌતિક જગતમાં. પછી બીજી કેટેગરી જે આપણે જોયું નરાધમ. વાસ્તવમાં નરાધમ કેટેગરી વાળા લોકો એટલે કે વૈષ્ણવ કુટુંબમાં જન્મ મળેલું છે, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ મળેલું છે, તો પણ ભક્તિમય સેવામાં નથી આવી શકતા. જોતા હોય છે ઘરમાં પહેલેથી બધા ભક્તિમય સેવાઓ કરી રહ્યા છે, તો પણ પોતે નથી આવી શકતા. તો એને નરાધમ કેટેગરીમાં આપેલું છે. કયું એક્ઝામ્પલ? ખૂબ જ સુંદર ઉદાહરણ આપણે લીધેલું જગાઈ મતાઈ. જગાઈ મતાઈનું આપણે જોયું હતું ને ગઈકાલે. બ્રાહ્મણ કુટુંબમાં જન્મ હતો અને એટલા અધમ એવું કોઈ કાર્ય જ નહોતું કે જે આપણે જો અહીંયા ભક્તિમાં છીએ તો આપણને જે પ્રભુપાદજીએ 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ આપેલા છે ને, તો આ 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલમાંથી એક પણ એવું નહોતું કે આજે જગાઈ મતાઈ કરતા નહોતું. બધું જ એનું કરતા જ હતા. એ માંસાહાર લઈ લઈએ, પછી વ્યભિચાર, વ્યસન, બધું જ એ કરતા હતા. જન્મ ક્યાં હતું? બ્રાહ્મણ કુટુંબમાં. તો નિત્યાનંદ પ્રભુ જે આપણે વાત કરી હતી કે કૃપાના કેટલા અવતાર છે, તો એ નીકળી જાય છે જયારે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુનો જે આદેશ છે કે કૃષ્ણ પ્રેમ બધાને વેચવા માટે જયારે નીકળે છે, તો જગાઈ મતાઈ સૌથી પહેલા
જે સૌથી અધમ છે એના ઉપર કૃપા કરવા. પરંતુ જગાઈ મધાઈ તો માને નહીં અને એમના ઉલટાનું પ્રહાર કરે છે એમની ઉપર. એ ઘટના કાલે આપણે ચર્ચા કરી હતી. અને ચૈતન્ય મહાપ્રભુને ખબર પડે છે કે મારા ભક્તને કોઈ હેરાન કરે છે, તરત જ સુદર્શન ચક્રનું આહવાન કરે છે. ત્યારે નિત્યાનંદ પ્રભુને રોકે છે ને. અને આપણે એ પણ ચર્ચા કરી હતી કે માર ખાઈને ક્ષમા કરી દે. વાત સમજમાં આવી છે આપણને કે માર ખાધો અને ક્ષમા કરી, મહાત્માનો ગુણ છે. પરંતુ શું કરે છે? માર ખાઈ પ્રેમ દઈ. નિત્યાનંદ પ્રભુ કેવા છે કે માર ખાઈને આપે છે શું બદલામાં? એમને પ્રેમ આપે છે, કૃષ્ણ પ્રેમ અપાવે છે ચૈતન્ય મહાપ્રભુ પાસેથી કે ના પ્રભુ, તમારો આ જે અવતાર છે એ દુષ્ટનો સંહાર માટેનો નથી, તમારો તો આ પતિત પાવન અવતાર છે. આ તો સુદર્શનનું આહવાન કરેલું છે. તમે અહીંયા આજુબાજુ જોવો તમે તો બધા જગાઈ મધાઈ જેવા જ દેખાશે મેક્સિમમ લોકો. તો કોનો કોનો સંહાર કરશો પ્રભુ તમે? તો તમે આ જે અવતાર છે તમારો એ તો કૃષ્ણ પ્રેમ આપવા માટેનો છે, તો કૃપા કરો ને ભગવાન. અને પછી જયારે એમના શુદ્ધ ભક્તો એમની પાસે વિનંતી કરી રહ્યા છે તો પછી તરત જ ચૈતન્ય પ્રભુ માને છે અને એમને કૃષ્ણ પ્રેમ આપે છે બદલામાં. એ ચર્ચા કરી હતી આપણે ગઈકાલે. તો જગાઈ મધાઈનો જે પ્રસંગ છે આવે છે નરાધમ કેટેગરી. પછી માયા અપરત જ્ઞાન. જ્ઞાન છે એ માયા વડે હરાઈ ગયું છે. તો આપણે વાત કરી કયા કયા ઉદાહરણો આવે એમાં? હરે કૃષ્ણ. સાયન્ટિસ્ટ છે, સાહિત્યકારો છે, વૈજ્ઞાનિકો છે. શું લાગે છે એમને? ભૌતિક દ્રષ્ટિએ જોઈએ તો આપણને એમ થાય કે ખૂબ જ્ઞાની છે, તો પ્રખર જ્ઞાની છે, શોધો કરતા હોય છે નવી નવી. પરંતુ વાસ્તવમાં એ ભગવાન કૃષ્ણના શરણે આવી શકતા નથી. જ્ઞાનના જે ભૌતિક જ્ઞાન છે એનો અહંકાર હોય છે એમને તો લાગે છે અમારા લીધે જ બધા સુખપૂર્વક જીવી રહ્યા છે, તો એના કારણે એ આવી શકતા નથી. પછી ચોથો આસુરી, નાસ્તિક, તદ્દન નાસ્તિક. હરે કૃષ્ણ. તો કોણ આવે આસુરી નાસ્તિક કેટેગરીમાં? હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુ છે, પછી અહીંયા આપણે કંસ છે, એ બધા આસુરો. રાવણ છે, આ બધા નાસ્તિક કે ભગવાનમાં તો એ માની જ નહીં. અને પોતાની જ પાવર ઉપર એ લોકોને કેટલો અભિમાન હોય છે. રાવણને કેવું અભિમાન હતું? તો જયારે એ વર માંગે છે બ્રહ્માજી પાસે, તો કેવો વર માંગે છે કે કોઈ પણ દેવતા અથવા તો અસુર મને મારી શકે નહીં, યક્ષ ગંધર્વ આ કોઈ તો મને મારી શકે નહીં. અને પછી મનુષ્ય તો કે ના, મનુષ્યમાં આટલું સામર્થ્ય જ ક્યાં કે મારી સમક્ષ એ લડી શકે. અને પશુનો તે વાત જ ક્યાં રહી? મનુષ્યને જ નહોતો માનતો. અને પછી પ્રભુ શ્રી રામ આવે છે ને માનવ અવતારમાં, અને વાનર સેના. તો અંતે શું થાય છે? વિનાશ થાય છે. તો ક્યારે પણ ભગવાનના શરણે આવી શકતા નથી. તો પછી આપણને થાય કે 4 પ્રકારના લોકો કોઈ આવે છે તો ભગવાન કે છે હા 4 પ્રકારના લોકો આવે પણ છે મારા શરણે. કયા કયા કીધેલા છે? મૂઢ, દુઃખી, અર્થાર્થી, અર્થાર્થી, જિજ્ઞાસુ જિજ્ઞાસુ, અને પરમ જ્ઞાની. સત્યની શોધમાં. જ્ઞાની. મૂઢ, નરાધમ, અર્થાર્થી, જ્ઞાની. મૂઢ, નરાધમ એ તો અહીંયા નહીં આવે ને માતાજી. એ આપણે જોયું કે જે નહોતા આવતા ભગવાનના શરણે, હવે જે આવી રહ્યા છે ભગવાન કૃષ્ણની શરણે જે આવતા હોય છે એ 4 કેટેગરીઝ કઈ કઈ છે? ગજેન્દ્ર, આર્ત જિજ્ઞાસુ, અર્થાર્થી, જ્ઞાની ચ, દુઃખી, પરતશ્ચ. અર્થાર્થી, જિજ્ઞાસુ અને હા, જ્ઞાની. દુઃખી એટલે કે પરમ અર્થાર્થી. સત્યની શોધ માટે. હા, જ્ઞાની. તો આપણે જોયું હતું કે ગજેન્દ્રજી છે, દ્રૌપદીજી છે, તો એ બધા દુઃખી છે, દુઃખીની કેટેગરીમાં, આર્ત કેટેગરીમાં આવે છે. પછી જિજ્ઞાસુની કેટેગરીમાં કોણ છે અહીંયા? પ્રહલાદ મહારાજ. પરીક્ષિત મહારાજ. અહીંયા પિક્ચરમાં કોણ છે? પરીક્ષિત મહારાજ. અને હજી સુખદેવજી મહારાજ. નીચેનો લાસ્ટ પિક્ચર આપણને દેખાઈ રહ્યો છે. કઈ ઘટના ચાલી રહી છે? સુખદેવ છે. નૈમિષારણ્યના ઋષિઓ છે. નૈમિષારણ્યમાં કેટલા ઋષિ મુનિઓ એકત્રિત થયા હતા? 88,000 88,000. 80,000 ઋષિ મુનિઓ સુત ગોસ્વામી પાસેથી શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરી રહ્યા છે. તો આવે જિજ્ઞાસુ કેટેગરીમાં. પછી અર્થાર્થી કેટેગરીમાં કોણ કોણ છે અહીંયા? ધ્રુવ અને વાલી. ધ્રુવ મહારાજ. હા, સુગ્રીવ, ધ્રુવ મહારાજ અને અહીંયા જે છે સુગ્રીવજી. તો ધ્રુવ મહારાજને આપણે જોયું કે પહેલા જયારે ભગવાનની શરણાગતિ
કરી ભગવાનની તપસ્યા કરવા માટે નીકળ્યા ત્યારે અર્થાર્થી હતા અને લેવલ 1 માં આપણે લેતા હોઈએ છીએ આજે ઘટના છે, પ્રસંગ છે. પછી કેવી રીતે એ જ્ઞાની કેટેગરીમાં આવે છે, શું કામ? અને જ્ઞાની કેટેગરીમાં કોણ છે અહીંયા? પ્રહલાદના મમ્મી સુખદેવજી મહારાજ. નહીં. હા, એના સુખદેવજી. સુખદેવજી મહારાજ જન્મ લેવા તૈયાર નહોતા. શું કામ? કારણ કે માયા મને સ્પર્શ કરી લેશે તો. પછી જયારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આવે છે અને કહે છે કે ના, માયા તમને સ્પર્શ નહીં કરી શકે, તો એવા સુખદેવજી મહારાજ આવે છે જ્ઞાની કેટેગરીમાં. તો આ 4 પ્રકારના લોકો આપણે જોયું કે ભગવાન કૃષ્ણના શરણાગત આવે છે. અને પછી આપણે એ પણ ચર્ચા કરી હતી કે આ 4 માંથી કોણ ભગવાનને વધારે પ્રિય છે? ભક્તિ જ્ઞાની. કરવા ભક્તિ યોગ. જ્ઞાની. ના, આ 4 કેટેગરીમાંથી આ જે 4 કીધી ને આપણે, આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. જિજ્ઞાસુ જ્ઞાની. ભગવાનને કોણ પ્રિય છે? સત્યની શોધમાં જે છે પરમ સત્યની સત્યની શોધમાં કોણ છે? શોધમાં. જ્ઞાની. જ્ઞાની જે છે એ પરમ સત્યની શોધમાં છે. આપણે વાત કરી હતી કે બાકીની જે કેટેગરીઝ છે એ મોસ્ટ ઓફ શું કામ આવી રહ્યા છે? તો પોતાનું કઈ ને કઈ ત્યાં સાધ્ય કરવા, પોતાનું સ્વાર્થ સાધ્ય કરવા આપતા હોય છે. દુઃખી છે તો ભગવાન જો એના માટે પણ કયું શબ્દ વાપર્યું હતું કે સુકૃતિવાન. તો સુકૃતિવાન છે, પુણ્યવાન છે ભગવાન, તો આમ કહે છે. શું કામ? કારણ કે પિતા છે ને, અહમ બીજ પ્રત પિતા. તો પિતા છે તો એમને થાય છે કે આ દુઃખમાં મને યાદ કર્યું ને, તો શું થયું, હું તો મદદ કરીશ. તો પિતાનું આવું ભાવ હોય તો ભગવાન સુકૃતિવાન કહી રહ્યા છે. દુઃખમાં તો આપણને બધા ભગવાન તરત યાદ આવે છે, અને જેમ આપણું સારું ચાલતું હોય ત્યારે ભગવાન ક્યારે પણ યાદ આવતી નથી મોસ્ટલી. તો આર્ત છે તો પણ ભગવાને સુકૃતિવાન કીધું છે. શું કામ? તો પોતાનું દુઃખ દૂર કરવું છે એટલા માટે આવે. અર્થાર્થી છે તો આ જો નિમ્ન, આ 4 માંથી નિમ્ન કેટેગરી કઈ આવે? તો આર્થ, અર્થાર્થી. અર્થાર્થી છે તો થોડુંક તો ધન વર્ષાવ, હે કૃપાનિધિ, તમે લક્ષ્મીના પતિ. થોડુંક તો તમારા પત્ની જે લક્ષ્મીજી છે ને, પત્ની જે છે તો લક્ષ્મીજીને કહો ને થોડુંક તો પોતાનું પાલવ આમ હલાવી દે, તો અમારી ત્યાં તો વર્ષા થઈ જશે ધનની. આવી રીતે જે ભગવાનના શરણે જાય છે કઈ ને કઈ પોતાની મનોકામના છે સાધ્ય કરવા, તો નિમ્ન કેટેગરી આવે. પછી એનાથી ઉપર જે આવે છે જિજ્ઞાસુ. જિજ્ઞાસુ છે, ઘણા બધા પ્રશ્નો થાય ને મનમાં કે શું કામ આ જ મંત્ર કેમ કરતા હોય છે આ હરે કૃષ્ણ વાળા? અમે તો બીજા ઘણા બધા મંત્રોનો તો ઉલ્લેખ છે ઘણા બધા શાસ્ત્રોમાં, એ મંત્ર કેમ નથી કરવાનો? ઘણા બધા પ્રશ્નો હોય. કૃષ્ણને જ કેમ શ્રેષ્ઠ માનો છો? પછી શિવજી છે, શિવજી તો પણ એ પણ તો અજન્મા છે, તો એમને કેમ ભગવાન નથી માનતા તમને? આવા બધા ઘણા બધા પ્રશ્ન એમના મનમાં હોય છે. તો જિજ્ઞાસુ કેટેગરી અને જાણવા ખાતર જે ભગવાનની શરણે આવે છે. તો કેવું છે કે આ 3 કેટેગરી છે તો પણ ભગવાન સુકૃતિવાન કહે છે. શું કામ? તો ક્યારે ને ક્યારે જો દુઃખમાં પણ ભગવાન, દુઃખમાં ઘણા બધા ચાન્સીસ હોય ને કે અલગ અલગ જગ્યાએ આપણે જતા હોઈએ, પરંતુ ભગવાનની શરણે તો પણ આવે છે, તો એટલે ભગવાને સુકૃતિવાન કીધું છે. તો ધીરે ધીરે દુઃખમાં આવી રહ્યા છે તો પણ ધીરે ધીરે ભક્તોનો સંપર્ક થશે, વૈષ્ણવોનો સંપર્ક થશે, તો ધીરે ધીરે એ પણ શુદ્ધ ભક્તિમાં આવી જશે, ભક્તિમાં સેવાઓમાં આવી જશે. તો ધીરે ધીરે એમની પણ ક્રમશઃ પ્રગતિ થાય છે. આ જે 3 કેટેગરી છે. જ્ઞાનીને ભગવાને આમાંથી સારું કીધું હતું. શું કામ? કારણ કે ફક્ત ને ફક્ત જાણવા માટે. જો એક જયારે આપણે ભણતા હોઈએ તો 2 પ્રકારનો જે ભણવાનું આપણું હોય છે સિસ્ટમ, એક હોય છે થેરોટિકલ પાર્ટ, એક હોય છે પ્રેક્ટિકલ પાર્ટ. તો અહીંયા થેરોટિકલ પાર્ટ જે છે એ ક્લિયર છે. કોનું? જ્ઞાની કેટેગરી. બધું વાંચીને આવ્યા છે, શાસ્ત્ર વાંચી લીધા છે, સમજી લીધું છે. આ સમજવું અને આત્મસાત કરવું બંને અલગ અલગ વસ્તુઓ છે ને. પ્રેક્ટિકલી જીવવું અને ભણી લેવું અલગ અલગ વસ્તુઓ છે. તો જયારે ભણીને આવ્યા છે પરંતુ હજી પ્રેક્ટિકલી અનુભવ કરેલો નથી, તો જ્ઞાની કેટેગરી. તો હજી મને આત્મ સાક્ષાત્કાર નથી થયું, તો એના માટે કે હવે હું હજી કોઈ એવા વૈષ્ણવના સંપર્કમાં આવું કે એવા કોઈ ગુરુ હું કોને કરું જે મને આત્મ સાક્ષાત્કાર કરવા માટે મને પ્રવૃત્ત કરે. તો આવી કેટેગરી છે એ છે જ્ઞાની. તો એટલા માટે ભગવાને કીધું છે કે 4 માંથી આ શ્રેષ્ઠ છે. પરંતુ આપણે જોયું છે કે આમ ભગવાનને કોણ પ્રિય છે સૌથી વધારે? પરમ ભક્ત. ભક્ત. ભક્ત પ્રિય. ભગવાનનો ભક્ત છે અને છે તે ભક્તિ કરે છે ભક્ત છે, ભગવાનની ભક્તિમાં સેવાઓ કરે છે, એ ભગવાનને ખૂબ જ પ્રિય છે. અને ભગવદ ગીતાનો અલ્ટિમેટ સાર પણ એ છે. વારંવાર ભગવાન કહે છે ને, મન મનાભવ મદ ભક્તો. શું કામ કહે છે?
અનન્ય ભક્તિ, ભક્તિના આપણે 3 પ્રકાર ભગવદ ગીતામાં આપણને ભગવાન આપે છે ને. એક છે અનન્ય ભક્તિ, પછી અવિકલ્પેન ભક્તિ, પછી અવ્યભિચારેણ ભક્તિ. શું કામ? કારણ કે ભગવાનને ભક્ત છે એ અત્યંત પ્રિય છે. આપણે ગઈકાલે ચર્ચા પણ કરી હતી અમરીશ મહારાજ વાળી ઘટના દુર્વાસા મુનિની. ત્યારે ભગવાન કહે છે ને અહમ ભક્ત પરાધીનો. તો આપણે પછી આ આગળના શ્લોકમાં જોયું હતું કે ભગવાન કહી રહ્યા છે કે જ્ઞાની મને અત્યંત પ્રિય છે. કારણ કે જ્ઞાની છે તો જલ્દી એમની જે ઉર્ધ્વ ગતિ જલ્દી થાય છે કે ભગવાનના શરણે જવા માટે. થેરોટિકલ નોલેજ છે, હવે કોઈ એવા સંપ્રદાય એવો કોઈ જે છે 4 ઓથેન્ટિક સંપ્રદાયમાંથી એવા સંપ્રદાયમાં જોડાઈ જાય જ્યાં વાસ્તવમાં જે જ્ઞાન છે એઝ ઇટ ઇઝ આપવામાં આવી રહ્યું છે, યથારૂપ આપવામાં આવી રહ્યું છે, આચાર્યો જે નિયમો આપ્યા છે પછી એ ફોલો કરતો જાય તો તરત જ એને ભગવત પ્રાપ્તિ થવાની શક્યતા છે, એ સંભાવના છે એ વધારે હોય છે. તો આ કેટેગરી ભગવાન કહે છે કે મને પ્રિય છે. તો પછી આપણે આ 7.19 ની પણ ચર્ચા કરી હતી કે શું કામ આપણને થાય ને કે હું જ ભક્તિમાં આવું અને આજુબાજુના લોકો તો જો શું કરી રહ્યા છે મારા. તો હું 4 વાગે ઉઠું, હું મંગલા આરતી કરું અને બીજા બધા લોકો તો જો સુવે છે, મસ્ત ઠંડીના દિવસો ચાલી રહ્યા છે તો આરામથી ઉઠતા હોય છે અને આરામથી એમનું રૂટીન છે એ ફોલો કરતા હોય છે. શું કામ મારે જ ભક્તિ કરવી? આવું ઘણી વખત વિચાર આવે ને ત્યારે આ શ્લોકને આપણે યાદ કરી લેવાનું. બહુનામ જન્મ નામંતે. એ આ જે આપણે કરી રહ્યા છે ભક્તિમય સેવા, તો એ કોઈ એક જન્મનો નથી, અનેક જન્મ છે. એ અનેક જન્મના ઘણા બધા જે આપણે સુકૃતિઓ જમા કરી છે એના ફલ સ્વરૂપે આપણે અહીંયા ભક્તિમય સેવામાં જોડાઈ શક્યા છીએ. ભક્તિ કરવી સહેલી નથી. ભગવાન ભક્તિ બધાને આપતી નથી. ઘણી વખત આપણને થાય કે આપણા પણ ફેમિલીના મેમ્બર છે તો ખૂબ પ્રયત્ન કરતા હોઈએ છીએ આપણે કે એમને પણ ભક્તિમાં લઈ આવીએ તો આવી શકતા નથી. શું કામ નથી આવતા? આપણને એમ થાય કે પ્રસાદ પણ ખવડાવીએ છીએ તો પણ નથી આવી શકતા. ત્યારે પણ આ શ્લોક આપણે યાદ કરવું જોઈએ કે બહુનામ જન્મ નામંતે. એ લોકોની હજી થોડી સુકૃતિઓ બાકી છે. તો આપણે આપણી તરફથી શું કરી શકાય છે? આપણે એમના ખાતામાં સુકૃતિઓ એડ કરી શકાય છે. કેવી રીતે? કે પ્રસાદ ખવડાવીને આપણે એમની સુકૃતિઓ એડ કરી શકાય છે એમના ખાતામાં. બાકી જો ભગવાનની ઈચ્છા વગર આપણે જોતા હોઈએ છીએ ને કે ભગવાનની ઈચ્છા વગર તો પાંદડું પણ હલતું નથી. તો આપણા હાથમાં છે આપણે પ્રયત્ન કરીએ અને બીજો સૌથી મહત્વનું છે કે પ્રાર્થના કરીએ. તો ભગવાન પાસે આપણે પ્રાર્થના કરી શકાય છે. તો 7.19 સુધી આપણે લઈ લીધો હતો. તો હવે આગળના શ્લોકની આપણે શરૂઆત કરીએ કે અહીંયા ભગવાન આપણને કહી રહ્યા છે કે જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા ભરાઈ ગઈ છે તેઓ દેવોને શરણે જાય છે. તો આપણને એમ થાય ને કે બધા ભગવાન કૃષ્ણની શરણાગત તો હજી થઈ જતા હશે આટલું બધું જ્ઞાન લીધા પછી. તો ભગવાન કહે છે કે ના, હજી પણ થોડાક લોકો છે જે ભલે ને મારા શરણે નથી આવતા, દેવતાઓના શરણે જાય છે. કોણ જાય છે? કે જેમને ખૂબ ઘણી બધી ઈચ્છાઓ છે. જો અહીંયા આપણે બધા ભૌતિક જગતમાં છીએ જેનું સૌથી મહત્વનું કારણ જ એ છે કે આપણને ભોગવવું હતું. એટલા માટે આપણે ભગવાનના ધામથી અહીંયા આવી ગયા છે. તો ભોગવવાની જે ઈચ્છા હતી તો એ ભૌતિક ઈચ્છાઓ છે જેના લીધે દેવતાઓના શરણે જાય છે. વાસ્તવમાં જોઈએ તો દેવતાઓ પ્રત્યે એમને કોઈ પ્રેમ છે? વાસ્તવમાં કોઈ પ્રેમ નથી. એટલે અહીંયા ભગવાન કહી રહ્યા છે ને અને તેઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે છે. જે પ્રમાણે પોતાનો સ્વભાવ હોય છે એ મુજબ. વાસ્તવમાં જો દેવી દેવતાઓના શરણે જતા હોય છે તો એ દેવી દેવતા પ્રત્યે એમને પ્રેમ છે કે આ દેવી છે, હે દેવી તમે પર્વત ઉપર વિરાજમાન છો, તમારા દર્શન કરવા હું એમ જ આવું છું. શું કામ? કારણ કે મને પ્રેમ છે. એવી રીતે આપણે જતા હોઈએ છીએ? નહીં. શું કામ જતા હોઈએ છીએ? કે હે વૈષ્ણો દેવી હું તમારા શરણે આવું છું, હું આટલો પર્વત ચડીને તારા દર્શન કરવા આવું છું. શું કામ? મારી આ મનોકામના છે ને એ હું પૂર્ણ કરી દે. ગીત ગાતા હોય છે ને માં મુરાદે પૂરી કરતે હલવા બાટુંગી. તો એવી રીતે આપણે ભગવાનના શરણે દેવી દેવતાના શરણે જતા હોય છે કે મારી ઈચ્છા છે ને એ કહેવાય ને આપણે એક ડીલ કરતા હોઈએ છીએ ભગવાન જે દેવી દેવતાઓ છે એમની સાથે. મારી ઈચ્છા પૂરી કરો તો બદલામાં હું આ કરીશ. નહીં તો ઈચ્છા પૂરી નહીં થાય તો આવશો તમે દર્શન કરવા, આટલા દૂર વૈષ્ણોદેવી આવશો પર્વત ચડીને, તો હું નહીં આવું. અથવા તો આપણે ભગવાન વિશેનું જ્ઞાન આપીએ કે તમે ભગવાનની શરણાગતિ સ્વીકારો. ભગવાન મારી ઈચ્છા પૂરી થશે ત્યાં? આપણો પહેલો સવાલ એ જ હોય છે કે ના, કોણ છે જે હાજરા હજુર હોય ને તરત જ મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરી દે ત્યાં જઈએ. એ દેવી દેવતાના શરણે જાય છે. ત્યાં જઈને વ્રત કરતા હોય છે. અમુક વ્રત કરે અથવા તો એવા જે વિધિ વિધાનો કહેવામાં આવે કે આ કરવાથી તમારી મનોકામના ખૂબ જલ્દી પૂર્ણ થઈ જશે તો એ આપણે ફોલો કરીએ.
પછી બીજો કોઈ વ્યક્તિ આવીને આપણને કહી દે ને કે ના પહેલા જે માતાજી છે ને એ હાજર છે, ત્યાં તરત જ મનોકામના છે એ પૂર્ણ થઈ જાય. તો આપણે શું કરતા હોઈએ છીએ? તો આ દેવીને છોડી ને પછી બીજા દેવીના શરણે જતા હોય છે. આપણી જે એની તો ભક્તિ આપણે કહી જ ન શકાય. તો આપણે એવી રીતે ડીલ કરતા હોઈએ છીએ દેવી દેવતાઓના લીધે. દેવી દેવતાઓ સાથે શું કામ કરી રહ્યા છે? કારણ કે આપણી પોતાની જે ઈચ્છા છે એ સંતોષવા માટે, ભૌતિક જે આપણો સ્વાર્થ છે એ સાધ્ય કરવા માટે. ગણેશજી, તો કોઈ પણ આપણે શુભ પ્રસંગ છે ગણેશજીની સ્થાપના કરીએ. શું કામ? ગણેશજી પ્રત્યે પ્રેમ છે વાસ્તવ આપણને, કારણ કે વિઘ્નહર્તા છે. તો આપણું જે કામ છે બસ એ વિઘ્ન વિના કોઈ વિઘ્ન એ પૂર્ણ થઈ જાય, એટલા માટે ગણેશજીની આરાધના કરીએ. હા, વિઘ્નહર્તા કોઈ બીજા હોય તો પછી અમે એમની આરાધના કરીશું. એવું આપણું છે. શિવજીની આરાધના કરીએ, શિવજી પ્રત્યે પ્રેમ છે. આખો શ્રાવણ મહિનો જે પ્રેમ છે એ ખૂબ જ વ્યક્ત કરતા હોય છે. કોણ? જે શિવજીના ભક્તો પોતાને માનતા હોય છે. વાસ્તવમાં તો ભક્ત એ કહેવાય નહીં, કારણ કે ભક્તિ મેં સેવાઓ જ્યાં કરી રહ્યા છે ત્યાં આપણું પોતાનું કઈ સ્વાર્થ હોતું નથી, પ્રસન્નતા માટે આપણે જતા હોઈએ છીએ. તો ત્યારે જ શિવજી પાસે જશે, પછી દૂધથી અભિષેક કરશે, બધું કરશે અને 16 સોમવારના વ્રત કરવામાં આવે. શું કામ? કારણ કે મારી ઈચ્છા છે એ પૂરી થઈ જાય. કઈ ઈચ્છા છે તમારી? હા, મને જે મનગમતું વર મને મળી જાય, એવું વર જોઈએ. તો બધા કામ, મારું ઘરનું કામ છે એ કરવામાં મદદ કરી, વોશિંગ મશીન ચલાવી લે, પછી રસોઈમાં મારી મદદ કરે, હું કહું દિવસ તો દિવસ, રાત્રિ તો રાત્રિ, આવો પતિ બસ મને મળી જાય ને 16 સોમવારનું વ્રત કરીશ. તો આવી બધી ઈચ્છા હોય છે જેના કારણે આપણે દેવી દેવતાના સ્થાને જતા હોઈએ છીએ. તો જે માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું, કૃષ્ણ છે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે વિરાજમાન છે ને, તો શું કરે છે ત્યાં? આપણને એમ થાય છે ને કે દેવી દેવતાની શ્રદ્ધા આપણે કરી શકીએ છીએ અથવા તો પૂજીએ છીએ એમને. તો કેવી રીતે પૂજી શકીએ છીએ? તો એ પણ જે શ્રદ્ધા છે કોણ ફિક્સ કરે છે આપણા હૃદયમાં? તો કૃષ્ણ કહી રહ્યા છે કે કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવોની પૂજા કરવા ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું, કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. આપણે આપણું મંદિર પણ હોય ઘરમાં, તો કેવો એને બનાવી રાખીએ કે બધા જ દેવી દેવતા ને ત્યાં સ્થાપિત કરીએ છીએ. કોઈને ખોટું લાગવું જોઈએ નહીં. ના, આ દેવતાને હું સ્થાપિત નહીં કરું તો આ મારાથી કોપાયમાન થઈ જશે, તો મારાથી એ મારી મનોકામના પૂર્ણ નહીં થાય તો. એટલા માટે આપણે બધા જ દેવી દેવતાઓ ત્યાં વસાવી લેતા હોઈએ છીએ. તો વાસ્તવમાં પ્રેમ ખાતર આપણે આ કરી રહ્યા છીએ કે સ્વાર્થ ખાતર? તો આપણે બધા દેવી દેવતાઓની ત્યાં સ્થાપિત કરીએ છીએ અને આપણને લાગે ને કે આ દેવતામાં મારી ખૂબ જ શ્રદ્ધા છે. તો આ શ્રદ્ધા પણ કૃષ્ણની મદદ વિના સ્થિર થઈ શકતી નથી. એ શ્રદ્ધા પણ કોણ ફિક્સ કરે છે? એ કૃષ્ણ કરી રહ્યા છે. અને આપણને એમ થાય તો પછી કૃષ્ણ કે આવું કરી રહ્યા છે, તો કૃષ્ણની જ ભક્તિ ઉત્તમ છે, તો આપણી શ્રદ્ધા કેમ બીજા દેવી દેવતામાં સ્થિર કરી રહ્યા છે? કારણ કે કૃષ્ણ પછી આપણા સ્વતંત્રતાનો કોઈ અર્થ રહેશે નહીં. આપણને તો ભોગવવું હતું, સ્વતંત્રતા જોઈતી હતી, એટલા માટે જ આપણે કૃષ્ણને છોડીને અહીંયા ભૌતિક જગતમાં આવી ગયા છીએ હેરાન થવા. તો પછી કૃષ્ણ છે આપણને સ્વતંત્રતા આપે છે. આપણને આખો ભગવદ્ ગીતાનો 700 શ્લોક જયારે આપે છે ત્યારે છેલ્લે અર્જુનજીને શું કહે છે ભગવાન? આટલું જ્ઞાન આપ્યું, હવે કર ને, તને કીધું તો છે, હવે લડવાનું છે. એમાં શું વિચાર યથા રહ્યો છે? ઈચ્છા એવું તથા કુરુ. કહેતા હોય છે, યથેચ્છસી તથા તથે કુરુ. કુરુ. ખૂબ સરસ માતાજી, ધન્યવાદ. તો સ્વતંત્રતા છે એ કૃષ્ણ આપે છે. તો આપણને પણ સ્વતંત્રતા આપે છે. આ શ્રદ્ધા ક્યાં સ્થિર કરવાની છે એ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. આપણે કોઈ દેવી દેવતામાં કરીએ છીએ તો કૃષ્ણ કહે છે કે એને હું સ્થિર કરું છું. તો આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. આપણને એમ થાય કે આ દેવી દેવતા છે, મારી ઈચ્છા એ દેવી દેવતાએ પૂર્ણ કરી છે. એ ક્યારે કરી શકે છે તમારી ઈચ્છા પૂર્ણ? આ પાવર છે, આ શક્તિ છે, કોણ આપે છે એમને? દેવી દેવતાઓને. દેવી દેવતાઓ ભગવાનના ભક્ત છે. જો આપણે એમ નથી કહેતા બધા દેવી દેવતાઓ છે એ વંદનીય છે, બધાને આપણે સાષ્ટાંગ નમન કરવું જોઈએ, પરંતુ વાત જયારે ભક્તિની થાય છે તો આપણને ખબર પડવી જોઈએ ખૂબ જ ક્લિયરલી, કારણ કે શાસ્ત્રો કહે છે. ગઈકાલે આપણે ઘણા બધા શાસ્ત્રોનો રેફરન્સ સાથે વાત કરીને, ભગવદ્ ગીતા, ભાગવતમ, શિવજી ક્યાં કહે છે, બ્રહ્માજી ક્યાં કહે છે, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામિ. તો આદિ પુરુષ છે એ કોણ છે? ગોવિંદ છે, કૃષ્ણ છે. તો પૂજા વાસ્તવમાં ભક્તિ છે એ કોની કરવી છે એ આપણને ક્લિયરલી ખબર હોવું જોઈએ. એટલા માટે એનો અર્થ એવું બિલકુલ પણ નથી કે આપણે દેવી દેવતાઓ છે તો એમને કોઈ નિમ્ન કેટેગરીના માનવાનું છે અથવા તો એમનું
અપમાન કરવાનું છે એવું એનું અર્થ બિલકુલ પણ નથી. જો તમે બધાને ખ્યાલ જ હશે કે ઇસ્કોનના ડિવોટીસ છે તો શિવજીને પણ સાષ્ટાંગ નમન કરે છે. પરંતુ આપણને ખબર હોવી જોઈએ કે દેવી દેવતાઓ ઈચ્છા પૂરી કરી શકે એવી પાવર છે એમની પાસે. આપી કોણે છે? કૃષ્ણે આપી છે. તો આપણે પણ દેવી દેવતાના શરણે જયારે ગયા છીએ, એમના મંદિરે જયારે ગયા છીએ, તો આપણે માગવું શું જોઈએ? આપણે એમની પાસેથી માગવું જોઈએ કૃષ્ણ ભક્તિ. જો શિવજીના શરણે જઈએ, કૃષ્ણની ભક્તિ માંગીએ, આપણને ઘણી વખત એવું થાય ને કે આવું હું કરીશ, હવે કૃષ્ણની પૂજા કરી છે, બીજા કોઈ દેવી દેવતાની પૂજા નહીં કરું તો ખોટું લાગી જશે. તો આવું નથી. એ ભગવાનના ભક્તો છે ને, ભક્તો છે એટલે જ ભગવાને એમને શક્તિ આપેલી છે. તો એ તો ઉલટાનું પ્રસન્ન થાય છે કે એ પણ ભગવાન કૃષ્ણની પૂજા કરી રહ્યા છે. એટલે કે સહી રાઈટ ટ્રેક ઉપર એ જઈ રહ્યા છે. તો દેવી દેવતા ખુશ થાય છે વાસ્તવમાં. તો મૂળ આપણે વાત કરીએ ને કે કોઈ વૃક્ષ છે, એને જયારે પાણી આપવું છે તો એક એક પાંદડા ઉપર પાણી સ્પ્રે કરતા હોઈએ છીએ આપણે, કે મૂળમાં પાણી રેડતા હોઈએ છીએ. તો મૂળમાં પાણી આપી કૃષ્ણને સંતુષ્ટ કરીએ તો બધા દેવી દેવતાઓ પોતાની મેળે સંતુષ્ટ થઈ જાય છે. અને આ પાવર છે એ કૃષ્ણ જ આપી રહ્યા છે. તો આપણે જયારે શિવજીના શરણે ગયા છીએ, આપણે એમની પાસેથી માંગીએ કે શિવજી, તમારું કેવું મન છે એ ભગવાનના નામમાં લાગેલું છે. જો શિવજી હંમેશા ધ્યાન કરતા હોય છે ને, કોનું ધ્યાન કરે છે? એ સતત. કયું મંત્ર છે એ? સ્વભક્તિ શ્રીયા રામ દેવીને ભગવાનનું. ખબર છે કયું મંત્ર બોલતા હોય છે? ઓમ નમો ભગવતે. રામ ભગવાન વાળું જે મંત્ર છે. રામ રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તતુલ્ય રામ સહસ્રનામે તત્તુલ્યમ શ્રી રામ નામે વરાનને. રામ રક્ષાનું સ્તોત્ર મંત્ર. હા, કોઈ એક જણ બોલો તો હવે હું સાંભળી શકું. બધા એક સાથે બોલી રહ્યા છો. હરે કૃષ્ણ, હું બોલું માતાજી? રામ હા, રામેતિ માતાજી. રામેતિ રમે રામે મનોહરે. હા, રામ આ છે. રામ તત્તુલ્યમ રામે રામ રામે નામ હરા રામે નમે. નામે તત્તુલ્યમ શ્રી રામ નામે સહસ્રનામ વરાનને. તત્તુલ્યમ રામ નામ વરાનમે. હરી બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો. તો આ મંત્ર શિવજી પોતે કોની આરાધના કરી રહ્યા છે? તો નામમાં એમનું ધ્યાન જો, એટલો ધ્યાન મગ્ન થઈને ભગવાનના નામમાં કેટલી રુચિ છે. તો આપણે પણ એમની શરણે જયારે ગયા છીએ તો શું માંગવું જોઈએ કે શિવજી મારા ઉપર પણ કૃપા કરો ને, મને પણ નામમાં રુચિ થાય. ભગવાન નરસિંહ મહેતા છે, એ જયારે શિવજી ની આરાધના કરી રહ્યા હતા, પહેલા શિવ ભક્ત હતા, શિવજીની આરાધના કરે છે, શિવજી પોતે પ્રકટ થઈ જાય છે અને કહે છે ને, માગ તને શું માંગવું છે? તો એ ના પાડે છે. પછી કહે છે કે તો પણ માંગવા કહે છે, તો કહે છે ને, તમને જે પ્રિય છે એ મને આપો. તો શું માંગવું જોઈએ આપણે? તો ભગવાનને જે શિવજીને જે પ્રિય છે, તો શું આપે છે શિવજી? રાસલીલાના એમને દર્શન કરે છે. શિવજી પાસે આપણે જઈએ ને, સાચો ભક્ત જો કોઈ શિવજીનો હોય અને પ્રેમ ખાતર શિવજીને પ્રેમ ખાતર એમના શરણે જાય તો શું આપે છે એ? યસ યસ માતાજી, ધન્યવાદ. કૃષ્ણ ભક્તિ આપે છે. કૃષ્ણ ભક્તિ. એ પણ કૃષ્ણ ભક્તિ આપે છે. તો આપણને પણ ખબર હોવી જોઈએ કે દેવી દેવતાના શરણે ગયા પણ છે તો માગવું શું જોઈએ આપણે? અંતવંતો ફલમ તેષામ તત્પત્ય અલ્પમેધસામ. શું કીધું છે ભગવાને? કે જે દેવોની પૂજા કરે છે ને, અને તેમને મળનારા ફળ કેવા છે? પરંતુ દેવો પાસેથી જે ફળ મળે છે એ સીમિત હોય છે અને અસ્થાયી હોય છે. શું કામ? કારણ કે જો એક તો અહીંયા ભૌતિક જગતમાં જ આપણે વાત કરીએ તો ભૌતિક જગતમાં જ ઈચ્છા પૂર્તિ થાય છે. એનાથી થાય છે શું? તો ફરીથી આપણે તો એ જ સકામ કર્મ છે, કોઈ ફળ મળી ગયું છે અને દેવી દેવતા પણ આપણને આપે છે, તો એ સકામ કર્મના બદલામાં, એટલે કે કોઈ સારું કર્મ તમે પુણ્ય કર્મ કરેલું છે તો એના પુણ્ય સ્વરૂપ ફળ સ્વરૂપ આપણને આપણી મનોકામના પૂર્ણ કરીને આપે છે. તો આવી રીતે કરીએ તો ફરીથી શું થયું? આપણે આપણો નેક્સ્ટ બર્થ છે એ ફિક્સ કરી રહ્યા છીએ. તો એનું ફળ કેવું છે? તો દેવોને પૂજનારા લોકો ભગવાન અહીંયા કહી રહ્યા છે. અને એનાથી પણ પહેલા જોઈએ તો ભગવાને જે દેવી દેવતાના શરણે જાય છે ને, એમના માટે એક શબ્દ અહીંયા યુઝ કર્યું છે. કયો શબ્દ છે? અલ્પ બુદ્ધિવાળા. અલ્પમેધસામ. અલ્પ બુદ્ધિવાળા ભગવાને એમને કીધેલું છે. શું કામ? કારણ કે ફળ તમને મળશે કેવું હશે? તાત્પુરતું હશે. અલ્ટિમેટ ફળ મળવાનું નથી. દેવી દેવતાઓનું પણ આપણે ગોલોક ચાર્ટ જોયું છે ત્યારે ખબર છે ને બધાને કે એક જે સમય છે દેવી દેવતાનું એ લિમિટેડ સમય છે. તો એટલે કે એમનું પણ ફરીથી સ્થાન છે એ છોડવું પડે છે. જે જન્મ મૃત્યુ છે એનાથી તો દેવી દેવતા પણ બચી શકતા નથી. કારણ કે આપણે જોયું એક બ્રહ્માંડમાં કેટલા લોક છે? 14. 14 લોક. લોક છે. તો 14 લોકમાં, હા,
જન્મ અને મૃત્યુ. હવે આવતીકાલે જે અધ્યાય આવવાનું છે 8મો, ત્યાં ભગવાન કહેવાના છે ને, આ બ્રહ્મ ભવના લોકા. તો આ જે 14 લોક છે ત્યાં જન્મ અને મૃત્યુથી તો કોઈ પણ બચી શકતું નથી. તો દેવી દેવતા પણ બચી નહીં શકતા. તો આપણે પણ એમના શરણે જતા હોઈએ છીએ. તો ભગવાન કહે છે કે અલ્પમેધસામ, અલ્પ બુદ્ધિ વાળા છો તમે. અને પછી શું કહે છે કે દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે. આવું જ એક શ્લોક ભગવાન છે 9મા અધ્યાયમાં પણ આપણને જણાવે છે. પરંતુ મારા ભક્તો તો મારા પરમધામને જ પામે છે. દેવાન દેવ યજો યાંતિ મદ્ભક્ત્યા યાંતિ મામ અપી. તો એવું નથી કે ક્યાંની પણ ટિકિટ લઈ લો અને તમે પહોંચી જશો વૃંદાવન. જસ્ટ અ મોમેન્ટ. ક્યાંની પણ ટિકિટ લઈ લો તો આપણે પહોંચી જઈશું ક્યાં? તો વૃંદાવન ધામ. તમને જવાનું છે અમેરિકા અને તમે ક્યાંની પણ ટિકિટ લેશો, જો ધારો કે તમે લઈ લો ઇટાલીની ટિકિટ લઈ લો, જર્મનીની લઈ લો, ચાઇનાની લેશો અથવા દુબઈની લેશો, અને તમને જ લાગશે કે અમેરિકા જ પહોંચી જઈશું. થાય છે એવું, ત્યારે પોસિબલ છે. અથવા તો આપણે ભારતમાં છીએ, વૃંદાવન જવાનું છે, તો ટિકિટ લઈ લીધી દિલ્હીની, અથવા ટિકિટ લઈ લીધી અમદાવાદની અથવા મુંબઈની, ગોવાની ટિકિટ લઈ લીધી, તો જઈ શકાય છે વૃંદાવન. પહોંચી શકાય છે? નથી પહોંચી શકાતું. જ્યાંની ટિકિટ છે ત્યાં જ આપણે પહોંચતા હોઈએ છીએ. તો જેની પૂજા કરીએ, દેવી દેવતાની પૂજા કરીશું, તો એમના લોકમાં પહોંચી શકાય છે. એમના લોકમાં પહોંચવાથી શું થશે? તો 9મા અધ્યાયમાં કીધેલું જ છે, ક્ષીણે પુણ્યે મર્ત લોકમ વિશંતિ. તો તમારી પાસે પુણ્યનું ભાતું છે, એટલા જ સમય માટે તમે ઉચ્ચ લોકમાં વિરાજમાન થઈ શકશો. જેમ આપણો બેલેન્સ ખતમ, પુણ્યનું બેલેન્સ ખતમ, ફરીથી પાછું ક્યાં આવવું પડશે? મર્ત્ય લોકમ. અહીંયા મૃત્યુ લોકમાં ફરીથી આવવું પડશે. અને જો ભગવાનની શરણાગતિ કરીશું, ભગવાન કૃષ્ણના ધામને પ્રાપ્ત કરી શકાય છે. અને ભગવાન કહે છે ને, યદ ગત્વા નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. અને મારું જે ધામ છે કેવું છે કે અહીંયા આવીને કોઈ પણ પાછો જઈ શકતો નથી. અહીંયા આવ્યા પછી ફરીથી એને જન્મ મૃત્યુ થતું નથી. તો આવું ધામ છે કોનું છે? તો ભગવાન કૃષ્ણનું છે. હરે કૃષ્ણ. તો 9 વાગી ગયા છે, આપણે 5 મિનિટ્સનો એક બ્રેક રાખીએ. ઓકે માતાજી. કોઈને કીર્તન લેવું હોય તો લઈ શકે છે. બુક તો નથી કરેવું, પણ હેન્ડ રાઇઝ Okay. કરીને લઈ શકે છે. Yes, પ્રભુજી, you carry on. હરે કૃષ્ણ. કોઈને લેવું છે કીર્તન 2-5 મિનિટમાં? યસ, હિરણમયી કેશવી માતાજી, તમે લઈ શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. અવાજ આવે છે પ્રભુજી? યસ માતાજી. હરે કૃષ્ણ. ક્લિયર. હરે કૃષ્ણ. એક મિનિટ હા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિહરાય નમઃ કૃષ્ણ યાદવાય નમઃ. હરિહરાય નમઃ કૃષ્ણ યાદવાય નમઃ. યાદવાય માધવાય કેશવાય નમઃ. ગોપાલ ગોવિંદ રામ શ્રી મધુસૂદન. ગોપાલ ગોવિંદ રામ શ્રી મધુસૂદન. ગિરિધારી ગોપીનાથ મદન મોહન. શ્રી ચૈતન્ય નિત્યાનંદ શ્રી અદ્વૈત સીતા. હરિ ગુરુ વૈષ્ણવ ભાગવત ગીતા. શ્રી રૂપ સનાતન ભટ્ટ રઘુનાથ. શ્રીજી ગોપાલ ભટ્ટ દાસ રઘુનાથ. એ જય ગોસાઈ કોરી ચરણ વંદન.
जहाँ होय ते विघ्न नाश अभीष्ट पूरन ए छ गोसाई जय मुई तारे दास तासा बार पद रेणु मोर पंच ग्रास तादेर चरण सेवी भक्त सनेवास जन्मे होय अभिलाष ए जय गोसाई जबे व्रजे कोइलावास राधा कृष्ण नित्य लीला कोरिलो प्रकाश आनंदे बोलो हरि भजे वृंदावन श्री गुरु वैष्णव पदे मजिया मन श्री गुरु वैष्णव पाद पद्म कोरियास नाम संकीर्तन करे नरोत्तम दास हरि हराय नमः कृष्ण यादवाय नमः यादवाय माधवाय केशवाय नमः जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद जय अद्वैत चंद्र जय गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण माताजी હરે કૃષ્ણ. ખૂબ જ સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ હિરણમય કેશવી માતાજી. હરી બોલ. ખૂબ સરસ. તો આગળ વધીએ આપણે. દેવી દેવતાના જે ઉપાસકો છે તો શું કરતા હોય, પ્રકૃતિ કેવી હોય છે એમની એમની માનસિકતા છે કે ભોગતા છું અને ઉચ્ચ ગ્રહોમાં શ્રેષ્ઠ આનંદની ઈચ્છાઓ રાખે છે. પરંતુ જો ભગવદ્ ગીતા આપણે સારી રીતે આવી રીતે પરંપરામાંથી આપણે શીખેલી હોય તો આપણને ખબર પડે છે કે કઈ અર્થ રહેતું નથી. ઉચ્ચ ગ્રહ પણ પ્રાપ્ત થઈ જાય તો અંતે આવવું તો અહીંયા જ પડે છે, એટલે કે જન્મ મૃત્યુથી તો બચી શકાતું નથી. અને પછી પ્રકૃતિ કેવી છે તો વેદના કર્મકાંડ વિભાગને એ વધારે અનુસરે છે. શું કામ? કારણ કે બસ આ પ્રાપ્ત થઈ જાય મને. જો વેદોમાં આપણને જોવા મળે છે. સ્વાસ્થ્ય સારું જોઈએ તો સૂર્યદેવની ઉપાસના કરતા હોય છે, વિદ્યા જોઈએ તો સરસ્વતીની ઉપાસના કરે, એવું કરતા હોય છે. એટલે કર્મકાંડમાં વધારે માનતા હોય છે. અને તત્વજ્ઞાન કેવું હોય છે એ લોકોનું તો એવું માને છે કે દેવતાની પૂજા કરે છે તે પરમ ભગવાન સુધી પહોંચી શકે છે. બધું એક જ છે. કોઈની પણ પૂજા કરો તમે, એક જ છે. ભગવાન તો એક જ છે એ તો બરાબર છે, પરંતુ કોઈની પણ પૂજા કરીને ભગવાનના ધામમાં પહોંચી શકાય, આવો એ ફિલોસોફી એવી એક હોય છે. અને કર્મ તો કહે છે કે બસ નિયત ફરજો પોતાની કરવાની, કર્મ હી પૂજા હે, આવા બધા સિદ્ધાંતો આપતા હોય છે ને. તો કર્મ હી પૂજા, કર્મ યોગ ના 2 આખા અધ્યાય આપણે ભણી ગયા છે. તો આપણને હવે ક્લિયર છે કે કર્મ કેવા કરવા જોઈએ. 4 પ્રકારના કર્મ આપણે ભણી ગયા હતા. અને પરિણામ તો શું થાય છે કે ઉચ્ચતર ગ્રહોની પ્રાપ્તિ તો થઈ જાય છે, પરંતુ જ્યાં સુધી ક્યાં સુધી રહી શકશે? જ્યાં સુધી પુણ્યનો આપણી પાસે ધાતુ છે, જ્યાં સુધી બેલેન્સ છે. જેમ ખતમ થઈ ગયું તો ફરીથી અહીંયા ને અહીંયા આવી જાય છે. પછી હવે આગળ ભગવાન જણાવી રહ્યા છે કે મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો શું કહે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા કેવો હતો તો પહેલા નિરાકાર હતો અને પછી હવે આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તો એમને શું લાગતું હોય છે? કૃષ્ણ કેવા છે તો પહેલા તો નિરાકાર હતા અને હવે આકાર લીધેલું છે, એટલે કે ભગવાનને કેવું માનતા હોય છે? નિરાકાર. તો તમે મને કહો, વાસ્તવમાં પણ આપણે વિચારીએ તો ફિલોસોફીની દ્રષ્ટિએ પણ આપણે જોઈએ તત્વજ્ઞાન તો આપણને એવું કોઈ પણ વસ્તુ જોવા મળે છે કે પહેલા એ નિરાકાર હતી ને હવે એનું આકાર આવી ગયું છે. ધારો કે કોઈ ફર્નિચર આપણને બનાવવાનું હોય છે, ધારો કે એક ચેર બનાવવી છે આપણે લાકડાની, તો આપણે બનાવવા માટે જે મટીરિયલ યુઝ કરી છે એવું છે કે પેલા કાંઈ જ નહોતું ને હવે ચેર બની ગઈ, એવું થાય છે. તો આપણે એના માટે યુઝ કરીએ છીએ લાકડું. તો લાકડું લઈ આવીએ જ્યારે તો લાકડાનું પણ કોઈ ને કોઈ એક પર્ટિક્યુલર આકાર તો હોય જ છે. આવું છે કે લાકડાનું કોઈ આકાર જ નહોતું, નિરાકાર હતું લાકડું, પછી એમાંથી ડાયરેક્ટલી ચેર બની ગઈ છે. એવું ક્યારેક પણ થાય છે? નથી થતું. તો એક આકાર પ્રત્યેક વસ્તુને છે ને અહીંયા, અને આપણને કોઈ પૂછે તમને આકાર છે? હા, મને તો આકાર છે. પછી તમારા પિતાને આકાર છે? તો આપણે કહીએ કે હા, પિતાને પણ આકાર છે. એમના પિતા, એમને પણ આકાર હતું. અમે જોયું હતું ફોટોમાં, કેવા લાગતા હતા? તો આવી લાંબી લાંબી મૂછો હતી, પાઘડી પહેરેલી, સરસ મજાનો આકાર હતો. અને પછી બધાના જે પરમપિતા છે કૃષ્ણ, એમનું ભગવાન, એમનો આકાર એ નિરાકાર છે.
એમ માનતા છે. આવા વ્યક્તિઓને ભગવાન અહીંયા યુઝ કરી રહ્યા છે શબ્દ કે બુદ્ધિહીન કીધેલું છે. ભગવાન કહી રહ્યા છે તો તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. એટલા માટે ભગવાન વારંવાર ભગવદ ગીતામાં શું કહે છે કે તત્વતા મને જાણો. જયારે આપણે શાસ્ત્રોના શરણે જઈએ, ભગવદ ગીતાના શરણે જઈએ તો આપણને ખબર પડે છે તત્વતા કૃષ્ણને તો જ જાણી શકાય છે. અને પછી ખૂબ જ મહત્વનો શ્લોક જે ભગવાન અહીંયા કહી રહ્યા છે ને કે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃતો મૂઢોયમ નાભિજાનતી લોકો મામ અજમ અવ્યયમ. કૃષ્ણ કેવા છે? અજમ, અજન્મા છે અને અવ્યયમ છે, તેમનું ક્યારે પણ નાશ થતો નથી. તો ભગવાન કહે છે કે હું ક્યારે પણ મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા મનુષ્યોની સમક્ષ પોતાની ક્યારે પણ પ્રકટ કરતો નથી. ઘણા લોકોને થાય ને ભગવાન છે તો અમારી સામે આવે, આવતા કેમ નથી? અમે જોયું નથી એટલે કે અમે માનતા. જે વસ્તુને આપણે આપણી જે શરીર છે કેવું છે, તેમાં ભૌતિક શરીર છે આપણું, તો એમાં 4 પ્રકારની ખામીઓ રહેલી છે. ભક્તિ રસામૃત સિંધુમાં આપણે શ્રીલ રૂપ ગોસ્વામી પાદ દર્શાવી છે. તો 4 પ્રકારની ખામીઓ છે. એક તો આપણે ભૂલો કરીએ છીએ, બ્રહ્મા જીવતા હોઈએ છીએ, ઇન્દ્રિયો કેવી છે આપણી અપૂર્ણ છે, અને બીજાને આપણે છેતરવાની વૃત્તિ ધરાવતા હોઈએ છીએ. તો ઇન્દ્રિયો આપણે અપૂર્ણ છે, એ અપૂર્ણ ઇન્દ્રિયોથી આપણે કૃષ્ણને કેવી રીતે જાણી શકીએ? અને બીજું અહીંયા ભગવાન કહી રહ્યા છે કે નાહમ પ્રકાશ સર્વસ્ય, હું બધાની સમક્ષ તો પોતાને પ્રકટ કરતો નથી. તો શું કામ ભગવાન, જે ભગવાનને માનતા જ નથી એવા લોકો સામે શું કામ ભગવાન પોતાને પ્રકટ કરે? યોગ માયા સમાવૃત, એક પડદો છે અહીંયા. વાસ્તવમાં જોવા જઈએ તો 4 પડદા છે જે આપણે પાર કરીએ ને તો આપણે કૃષ્ણના મૂળ રૂપમાં કૃષ્ણને જાણી શકાય છે, દર્શન કરી શકાય છે. કયા 4 પડદા છે એ? સત્વ રજો તમો અને યોગ માયા. 3 ગુણોનો પડદો. સૌથી પહેલા કયું પડદું છે? અંતરંગા, તટસ્થ, બહિરંગા, તટસ્થ, 3 શક્તિઓ. એ તો શક્તિઓ છે પ્રભુજી. અત્યારે આપણને આ રજો બાપુજીએ કીધું ને 3 ગુણનો જે પડદો છે, સૌથી પહેલા જે પડદો આવે છે એ હોય છે તમો ગુણ. તમો ગુણનો પડદો પાર કરીને આગળ વધીએ રજોગુણ થી આગળ વધીને સત્વગુણ. તો જો બીજી બધી યોગ પદ્ધતિઓની ચર્ચા કરતા હોઈએ છીએ તો બીજી બધી યોગ પદ્ધતિથી આપણે આ 3 પડદાને પાર કરી શકાય છે. તો વધુમાં વધુ 3 પડદા પાર કરીને સત્વગુણ સુધી, સત્વગુણના આગળ સુધી પહોંચી શકાય છે. પરંતુ હજી પણ ભગવાનના દર્શન નથી થઈ શકતા. શું કામ? તો ભગવાનના દર્શન અને એ જે યોગી છે, જે બીજા કોઈ યોગ માર્ગથી આવ્યો છે, જ્ઞાન યોગી લઈ લો, અષ્ટાંગ યોગી લઈ લો, ધ્યાન માર્ગથી આવ્યો છે, હજી પણ આ બંનેની વચ્ચેને એક પડદો બાકી છે. કયો છે આ પડદો? શુદ્ધ સત્વગુણમાં શુદ્ધ સત્વગુણ. માયાદેવી અહીંયા આપણને ભગવાન જે કહી રહ્યા છે યોગ માયા, યોગ માયાનો પડદો બાકી છે. એ ક્યારે હટે છે? આ યોગ માયાનો પડદો ક્યારે હટે છે? આને હટાવવા માટે કેવળ ને કેવળ એક જ રસ્તો છે. અંતરંગ કૃષ્ણ ભાવનામૃત કર્મ. ખૂબ સરસ, તમારા બધાનો જવાબ સાચો છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તો 3 પડદા તો પાર કરી શકાય છે બીજા યોગીઓ દ્વારા, અને જઈને એ ભગવાન પોતાને હજી પ્રકટ નથી કરી રહ્યા, કારણ કે ભક્તિ નથી કરીને. તો ત્યાં જઈને શું દેખાય છે એમને? પ્રકાશ. પ્રકાશ, અને પ્રકાશ વાસ્તવમાં છે શું? તો આપણે લેવલ 1 કરીને આવ્યા છો તમે બધા, બોલો. પ્રકાશ જે દેખાઈ રહ્યો છે એ શું છે વાસ્તવમાં? બ્રહ્મ જેને આપણે કહીએ કૃષ્ણનું તેજ છે, જે છે સૂર્યનારાયણનું તેજ જ કૃષ્ણનું તેજ. બ્રહ્મપુંજ. સૂર્ય કિરણ, સૂર્યની સપાટી અને સૂર્યગ્રહ. બ્રહ્મજ્યોતિ, ભગવાનના ઓલા કિરણ, પ્રકાશ એટલે કે બ્રહ્મજ્યોતિ. આ શું છે વાસ્તવમાં? યસ, ભગવાન કૃષ્ણના શરીરનો બ્રહ્મજ્યોતિનો પ્રકાશ છે. જે પ્રકાશ છે. હા, યસ માતાજી, થેન્ક યુ. તો એ જ વાસ્તવમાં આ બ્રહ્મ છે, પ્રકાશ જે છે ભગવાનના. ભગવાન કહે છે ને ભગવદ ગીતામાં, બ્રહ્મણ્યો પ્રતિષ્ઠા અહમ. આ જે બ્રહ્મ છે આ કોને આધારે રહેલું છે? તો મારા આધારે રહેલું છે. તો આ બ્રહ્મ સુધી, બ્રહ્મ જ્યોતિ સુધી પહોંચી શકે તો શું લાગે એ લોકોને? બીજું કઈ નથી, પ્રકાશ. પ્રકાશ એટલો ચકાચોંધ કરનારો પ્રકાશ દેખાય છે. એમને લાગે બસ આ જ છે, આની આગળ કઈ છે જ નહીં. તો એ માને નિરાકારમાં પ્રકાશ, બસ આ પ્રકાશ છે, બ્રહ્મમાં વિલીન થઈ જવાનું. આ જ અમારો
ગોલ છે લાઈફનું એવું એ માને છે. હજી ભગવાનના દર્શન થયા નથી કારણ કે તો ભગવાનના દર્શન ક્યારે થાય છે જ્યારે આ ચોથો પડદો હટી જાય છે, યોગ માયાવાળું પડદું હટે છે ત્યારે જ ભગવાનના મૂળ રૂપમાં ગઈકાલે આપણે ચર્ચા કરી હતી કયું છે ભગવાનનું ખૂબ સુંદર અહીંયા દર્શન આપણને થઈ રહ્યા છે ભગવાન કયું રૂપ છે મુરલી મનોહર શ્રી શ્યામ સુંદર મોહન ત્રિભંગ લલિત મુરલી મનોહર ત્રિભંગ લલિત શ્યામ સુંદર શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ લલિત સ્વરૂપ જે છે એ છે ભગવાનનું મૂળ રૂપ. આ મૂળ રૂપમાં દર્શન ક્યારે થશે કોણ જાણી શકશે? ભક્ત્યામામ અભિજાનાતિ કહે છે ને ભગવાન વારંવાર ભગવદ ગીતામાં આપણને જણાવે છે કોણ જાણી શકશે? કેવળ અને કેવળ અનન્ય ભક્તિ દ્વારા જ ભગવાનના આ મૂળ રૂપમાં દર્શન. અનન્ય ભક્ત દ્વારા જ જાણી શકાય. અનન્ય ચિંતયંતો માં. યસ, ખૂબ સરસ પ્રભુજી. તો અનન્ય ભક્તિ દ્વારા આ ભગવાનના આપણને મૂળ રૂપમાં દર્શન થઈ શકે છે. બીજો કોઈ રસ્તો છે જ નહીં તો બીજા બધાની સમક્ષ એક પડદો લાવે છે. હવે ભગવાન આ તો કેવી વાત થઈ તો પ્રભુપાદજી આપણને ઉદાહરણ આપે છે કે જો આજે મૂર્ખાઓ છે જે કહે છે કે ભગવાન છે તો દેખાતા કેમ નથી. આ તો એવી વાત થઈ કે બધા જે બેટ ને ઘુવડ કહે છે ને ગુજરાતીમાં રાત ઉલ્લુ જેને કહેવાય છે ગુજરાતીમાં શું કહેવાય? બેટ એટલે ચામાચીડિયું માતાજી. આઉલ ઘુવડ તો બધા ઘુવડ. યસ, થેન્ક યુ. ઘુવડ છે એ બધા ભેગા થઈ ગયા છે અને શું કહી રહ્યા છે હવે એ લોકોને દિવસે તો દેખાતું જ નથી રાત્રે દેખાય છે ને તો એ શું કહે સૂર્ય નામની કોઈ વસ્તુ જે ઘુવડ ના કહેવાય રાત્રે દેખે ચામાચીડિયું. બંને પ્રોબ્લેમ છે રાત્રે દેખાય દિવસે નથી દેખાતું. હા તો પ્રભુપાદજી કહે છે કે બધા કેવા છે એ તો આવી વાત થઈ કે એ લોકોને તો રાત્રે જ દેખાય છે તો એ લોકો શું માને કે સૂર્ય ઉગી ગયો છે સવાર પર. છે જ નહીં સૂર્ય જેવું કઈ છે જ નહીં. આવું થઈ જ કેમ શકે? સૂર્ય પ્રકાશ આટલું આ તો છે જ નહીં. હોય તો બધા સભા ભરી લે અને કે હોય તો અમને દેખાતું કેમ નથી? સૂર્ય જો હોય તો અત્યારે જ પ્રકટ થાય, રાત્રિ છે અત્યારે તો અત્યારે જ પ્રકટ થાય તો અમે માનીએ કે સૂર્ય છે. આ તો આવી વાત થઈ. મૂર્ખાઓ છે કે છે ભગવાન છે તો અમને દેખાતા કેમ નથી? શું કામ પ્રકટ કરે ભગવાન? આવા મૂર્ખાઓ સામે ભગવાન કહે છે કે હું પોતાને પ્રકટ કરતો નથી. તો કેવળ અને કેવળ ભક્તિ દ્વારા ભગવાનને અજન્મા છે અવિનાશી છે એ રીતે આપણે જાણી શકાય છે. હવે ઘણા લોકોને એમ થાય અજન્મા છે. જો ભગવદ ગીતામાં તો ભગવાન બીજા અધ્યાયથી જ જણાવે છે ને કે હું મારા અને ચોથા અધ્યાયમાં પણ કહે છે મારા અને તારા અનેક જન્મો થઈ ગયા છે અને એવું કોઈ સમય નહોતું કે જયારે હું નહોતું અથવા તું નહોતું અથવા આ બધા રાજાઓ નહોતા. તો વારંવાર કહે છે ભગવાન કે હું કેવું છું અજો અપી કે અજન્મા છું. તો ઘણા લોકોને થાય અજન્મા છે. કૃષ્ણ કેમ અજન્મા છે? તો કૃષ્ણ તો જન્મ લીધું હતું દેવકીજીના ત્યાં તો જન્મ લીધું હતું પછી એમને તો મૃત્યુ થયું હતું. ગુજરાતમાં તો આવેલું છે ભાલકા તીર્થ ત્યાં તો એમનો દેહ એમણે છોડ્યું હતું. ઓલો પારધી હતું તીર માર્યું પગમાં અને મૃત્યુ થઈ ગયું. તો અજન્મા કેમ થયા? માતાની કુખે જેનો જન્મ થાય અજન્મા કેમ થાય? આવું બધું ફિલોસોફી કહેતા હોય છે. શું કામ? કારણ કે શાસ્ત્રોના શરણે આવ્યા નથી, ભગવદ ગીતાને સમજેલું નથી. ભગવાન અજન્મા છે પરંતુ ભગવાન પ્રકટ થાય છે. શું કામ પ્રકટ થાય છે? રામ અવતારમાં કૃષ્ણ અવતારમાં ભગવાનની યસ આપણા ઉપર આ ભગવાનની કૃપા છે. પરિત્રાણાય સાધુના ભક્તોના આનંદ માટે ભક્તોનું રક્ષણ કરવા માટે આવે છે. જો આપણે ચર્ચા કરતા હોઈએ છીએ ભગવદ ગીતામાં. યસ, થેન્ક યુ ઓલ ઓફ યુ. અને બીજો એ કે આપણા બધા ઉપર કૃપા છે ભગવાનની કે ભગવાન અહીંયા આવી રહ્યા છે. ભગવાન પોતાની લીલાઓ અહીંયા કરે છે તો જેથી આપણા જેવા લોકો ભગવાનની એ લીલાનું સ્મરણ કરી શકીએ તો જેનાથી ભગવાનને આપણે યાદ કરી શકાય. ભગવાન સાથે આપણો જે સંબંધ છે એ આપણે પ્રસ્થાપિત કરી શકાય. જે આપણો રિલેશનશિપ આપણે ભગવાનની સાથે ભૂલી ગયા છીએ, હેરાન થઈ ગયા છીએ તો એ રીએસ્ટેબ્લિશ કરી શકાય. એટલા માટે ભગવાન અહીંયા આપણા ઉપર અનુગ્રહ કરવા માટે કૃપા કરવા માટે અહીંયા અવતાર લે છે. તો કૃષ્ણ અહીંયા વાસ્તવમાં અવતાર લે છે એ જન્મતા નથી. તો આવી રીતે કોણ સમજી શકે? પરંતુ મૂર્ખ છે જે ભગવાનમાં માની જ નહીં, ક્યારે ભગવાનની ભક્તિમાં સેવા કરી જ ન હોય તો કેવી રીતે જાણી શકાય છે? નથી જાણી શકતા.
હવે આગળ કહી રહ્યા છે ભગવાન કે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે થવાનું છે તે બધું જ જાણું છું. તો અહીંયા ભગવાન આવું કહે છે તો આપણને શું લાગે? અચ્છા, એનો મતલબ કે ફ્યુચર ફિક્સ છે આપણું. ચલો ને, તો શું જરૂર છે મારે મહેનત કરવાની? ધારો કે કોઈ એક્ઝામ આપવી છે વિદ્યાર્થીને, તો મહેનત કરવાની શું જરૂર છે? ફિક્સ જ છે ને, જે થવાનું છે એ ફ્યુચર ફિક્સ છે. તો અગર હશે મારા નસીબમાં તો હું પાસ થઈ જઈશ. હવે કેટલી મહેનત હું એને માટે કરું તો ના કરું, એવું કોઈને થઈ શકે. પરંતુ આનો અર્થ એવું નથી. તો પછી સ્વતંત્રતા ક્યાં રહી છે? તો ભગવાને જો ફ્યુચર ફિક્સ કરેલું છે અને આપણે કઈ આપણી તરફથી એન્ડ્યોર કરવા જ નથી, તો સ્વતંત્રતા જ કોઈ રહેલી નથી. પરંતુ ભગવાને આપણને આંશિક સ્વતંત્રતા આપેલી છે, જે ફ્રી વિલ છે એ આપેલી છે. તો કેવી રીતે સમજી શકાય એને? તો 3 ગુણો છે. 3 ગુણોમાંથી જે ગુણ આપણે સિલેક્ટ કરીએ તો પછી ભગવાન કહે છે કે હા, હવે મને ખબર છે કે તારી સાથે શું થવાનું છે. ધારો કે આપણે સિલેક્ટ કર્યું, આટલી સ્વતંત્રતા અહીંયા આપણને ભૌતિક જગતમાં આપેલી છે કે આપણે કયા ગુણ સિલેક્ટ કરતા હોઈએ છીએ. તો ગુણ સિલેક્ટ કર્યા પછી એ મુજબની શ્રદ્ધા. હવે 17 અને 18 અધ્યાય આપણને બધાને ખ્યાલ છે કે બધો 3 ગુણોમાં જ અવસ્થિત કેવી રીતે હોય છે. એ જ મુજબનું ખાનપાન, એ જ મુજબની શ્રદ્ધા, બધું જ એ મુજબનું આપણું કાર્ય થઈ જાય છે. ધારો કે સિલેક્ટ કર્યું તમો ગુણ, તો પછી ભગવાન એટલા માટે કહી રહ્યા છે કે હવે ખબર છે કે શું થવાનું છે તારી સાથે. હવે આ તમો ગુણ સિલેક્ટ કર્યો, હવે એ કઈ બાજુ જવાનો છે? હવે તો આ વૃંદાવનના રસ્તે જવા નીકળ્યો હતો, પરંતુ રસ્તામાં ડાયવર્ટ થઈ ગયું માઇન્ડ, ભૌતિક જે સંગ મળ્યું, તો ગોવાના રસ્તે નીકળી ગયું છે. તો હવે એ ક્યાંથી વૃંદાવન પહોંચે? ભગવાન કહે છે કે હવે મને ખબર છે તારી સાથે શું થવાનું છે. હવે તું દરિયા કિનારે જવાનો છે, તું તો મોજ મજામાં આટલું વ્યસ્ત થઈ જશે. અથવા તો આપણે રજોગુણ સિલેક્ટ કર્યું તો પછી ભગવાન કહે છે કે હા, હવે ખબર છે કે તારી ગતિ કેવી થશે. સત્વગુણ સિલેક્ટ કર્યું તો ભગવાન કહે છે કે હવે મને ખબર છે તું વૃંદાવનના જ રસ્તે આવશે. તો આવી રીતે ભગવાન કહી રહ્યા છે અહીંયા કે ખબર છે જે કંઈ થવાનું છે. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. આપણે ભગવાનને જાણી શકતા નથી. કેમ જાણીએ આપણે? તો આપણે માયાના બંધનમાં આવેલા છીએ, આપણે ભગવાનને જાણી શકતા નથી. હે ભારત, હે શત્રુ વિજેતા, સર્વ જીવો જન્મ લઈને ઈચ્છા તથા દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી મોહગ્રસ્ત થઈને આસક્તિને પામે છે. આ આસક્તિ છે, આ દ્વંદ્વ છે આપણી અંદર, મોહના કારણે, જે પ્રકૃતિના ગુણોના કારણે. તો આ કારણથી આપણે ભગવાનને જાણી શકતા નથી. જે મનુષ્યોએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વથી મુક્ત થઈ જાય છે. આ મોહના દ્વંદ્વમાં ફસાયેલા છે આપણે, તેના કારણે હેરાન થઈ રહ્યા છે. તો ક્યારે એ દ્વંદ્વથી મુક્ત થઈ શકાય? એના માટે કહી છે કે અનેક જન્મ આપણા બધાના થઈ ગયા છે, કરોડો જન્મ થઈ ગયા છે. તો જે પાપ કર્મ ભેગા કરેલા છે ને, એ જયારે સમૂળગા નષ્ટ થશે અને પુણ્ય કર્મો એ પણ કરોડો જન્મના, આપણે જોયું ને બહુનામ જન્મના મંત્ય, અનેક જન્મોના જે પુણ્ય કર્મ જયારે ઉદિત થાય છે ત્યારે આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારી શકાય. તો એવી જ રીતે અનેક જન્મોના આપણા પુણ્ય કર્મો છે તો જ આપણે આ દ્વંદ્વથી મુક્ત થઈ શકાય છે. અને ફાયદો શું છે? તો ભગવાનની દૃઢ નિશ્ચયપૂર્વક સેવામાં પોતાને આપણે પરોવી શકાય છે. તો પુણ્ય કર્મો ઘણા લોકોને થશે, અચ્છા એટલે કોઈ પણ આપણે કર્મ કરીએ ભૌતિક પ્લેટફોર્મ પર, સારો કર્મ તો પુણ્ય કર્મ થઈ ગયું. તો પુણ્ય કર્મ પણ 3 પ્રકારના હોય છે. એક હોય છે ભોગોન્મુખી પુણ્ય કર્મ, બીજો હોય છે મુક્તિઓન્મુખી પુણ્ય કર્મ અને ત્રીજો હોય છે ભક્તિઓન્મુખી પુણ્ય કર્મ. ભોગોન્મુખી પુણ્ય કર્મ છે આપણા, એટલે કે ભોગો ભોગવવાની ઈચ્છા છે. એટલે જે આપણે 3જા અધ્યાયમાં ભણ્યા હતા કર્મયોગમાં, સકામ કર્મની કેટેગરી અહીંયા આવી જાય છે. આ બધી જ બદલામાં મને આ મળે તો હું આ કરું છું. યજ્ઞ દાન તપ પણ કરશે તો બદલામાં કઈ ને કઈ મેળવવાની ઈચ્છા રહેલી છે. તો આ થઈ ગયું ભોગોન્મુખી પુણ્ય કર્મ. તો આ તમે કરેલા છે ભોગોન્મુખી પુણ્ય કર્મ, તો ભક્તિમય સેવામાં આવી શકાય નહીં. પછી બીજો છે અહીંયા ભોગો ભોગવવાની ઈચ્છા છે ને હજી. પછી બીજો જે છે મુક્તિઓન્મુખી પુણ્ય કર્મ. તો મુક્તિઓન્મુખી પુણ્ય કર્મ છે તો એમાં પણ એક કામના રહેલી છે, મુક્ત થવાની. ખૂબ જંજાળ છે આ ભૌતિક જગત, જંજાળ, અહીંયાથી મારે મુક્ત થવું છે. આ મુક્તિની પણ એક ઈચ્છા છે ને પોતાના સ્વાર્થ છે અહીંયા પણ. તો પણ આ ભક્તિમાં આપણે આવી શકાય નહીં. ત્રીજો જે છે કે ભક્તિ ઉન્મુખી. તો જયારે ભક્તિ ઉન્મુખી પુણ્ય કર્મ આપણે કરીએ, કે જે કંઈ કરી રહ્યા છે તો કોની પ્રસન્નતા છે અહીંયા? પોતાની કોઈ પ્રસન્નતા છે વાસ્તવમાં? તો નહીં.
કૃષ્ણની પ્રસન્નતા, જે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ છે, કૃષ્ણ છે, એમની પ્રસન્નતા માટે હું જે કંઈ કરું એ કરું. તો આવી ભાવ સાથે જયારે ભક્તિમય સેવા કરવામાં આવે છે, અહીંયા જો આપણને ઘણા બધા ભક્તો સંકીર્તન કરી રહ્યા છે, તો એમના દર્શન થઈ રહ્યા છે. તો કેવા છે આ બધા ભક્તો? કેટલા આનંદમાં આપણને દેખાઈ રહ્યા છે ને? શું કામ? કારણ કે ભગવાનનું જે સ્વરૂપ છે ને, સચ્ચિત અને આનંદ, તો આપણને પણ આ ક્યારે પ્રાપ્ત થાય છે? જયારે આપણે ભગવાનની ભક્તિમય સેવા કરીએ. તો તમે પણ જોયું હશે, તમને જો ક્યારે એવું અવસર મળેલું હોય કે ભક્તો સાથે કીર્તનમાં સહભાગી થવાનો, તો તમને ખબર છે કે આ જે આનંદ કીર્તનમાં આપણને આવે છે એ કેવો આનંદ હોય છે. તો એ આનંદ દિવ્ય પ્રકારનો આપણને લાગે છે કે કોઈ પણ આપણને ત્યાં એટલા સમય માટે આપણને એમ થાય છે ને કે અહીંયા આપણે બધા જ દ્વંદ્વોથી મુક્ત થઈ ગયા છીએ. એકદમ ખૂબ જ આનંદની અનુભૂતિ આપણને થાય છે. જો કીર્તનમાં તમે જોયું હશે ભક્તો કેવા ઠેકડા મારી મારીને નૃત્ય કરતા હોય છે. તો કોના માટે કરી રહ્યા છે? અહીંયા પોતાની કોઈ પ્રસન્નતા છે? નહીં, ભગવાનની પ્રસન્નતા માટે કરી રહ્યા છે. એટલે એ આનંદ છે આવે છે. તો ભક્તિ ઉન્મુખી જયારે કોઈ પણ કાર્ય કરવામાં, પુણ્ય કર્મ કરવામાં આવે છે, ત્યારે જ ભક્તિમાં દૃઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ શકાય છે. જો અહીંયા જે ભક્તોની આપણે વાત કરીએ છીએ કેટલા આનંદમાં છે કે નહીં. પછી આગળ ભગવાન કહી રહ્યા છે કે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. જે વાસ્તવમાં જાણે છે કે આ જન્મ મૃત્યુ છે ને, એમાં કેટલું બધું દુઃખ રહેલું છે. 13મા અધ્યાયમાં પણ એવું જણાવે છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શન, કે અનિષ્ટ નું એમાં દર્શન કરી શકે છે. એ જ્ઞાની છે, ત્યાં કીધેલું છે જ્ઞાનીની વ્યાખ્યામાં. અહીંયા પણ ભગવાન કહે છે કે જન્મ અને મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ છે, તે જ ભક્તિનો આશ્રય લઈ શકે છે. તે વસ્તુતઃ બ્રહ્મ છે. જો બ્રહ્મ શબ્દના અલગ અલગ અર્થ થાય છે. શબ્દ કઈ જગ્યાએ વાપરેલું છે એના મુજબ એનો અર્થ થાય છે. બ્રહ્મનો એક અર્થ થાય છે દિવ્ય, દિવ્ય પણ અર્થ થાય છે. જે કંઈ પણ દિવ્ય છે એ બધું બ્રહ્મ કેટેગરીમાં આવે છે. બ્રહ્મનો અર્થ જીવ પણ થાય છે. બ્રહ્મનો અર્થ જે શાશ્વત છે એ પણ થાય છે. કોણ આપણને સમજાવે કે બ્રહ્મનો અર્થ શું છે? આચાર્યો આપણને સમજાવે છે કે શ્લોક મુજબ એનો અર્થ શું થાય છે. તો અહીંયા બ્રહ્મ છે, દિવ્ય છે એવું કીધેલું છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. દિવ્ય કર્મો ક્યાં છે? ભગવાનની ભક્તિમાં જે આપણને જોડે છે બધા દિવ્ય કર્મો છે. તો એના વિશે જાણે છે કે ભગવાનની ભક્તિમય સેવા આપણે કરવી જોઈએ. તો પછી એ બધા જીવાત્માઓ પણ બ્રહ્મ કહેવાય છે, દિવ્ય કહેવાય છે. તો આવી રીતે દિવ્યતામાં સ્થિત થવાથી ફાયદો શું છે? તો ફાયદો એ છે જે અહીંયા 30મા શ્લોકમાં લાસ્ટ શ્લોક છે આ અધ્યાયનો, 7મા અધ્યાયનો, જે આપણને ભગવાન જણાવી રહ્યા છે. શું થાય છે? આવી રીતે દૃઢતાથી ભક્તિમાં પરોવાઈ જઈએ અને દિવ્ય રીતે ભગવાન સાથે ભક્તિની સેવામાં જોડાઈ જઈએ તો ફાયદો શું છે? તો ભગવાન કહે છે કે જે મનુષ્ય મને એટલે કે પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, આખા જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને એટલે કે ભગવાન તરીકે મને જાણી તથા સમજી શકે છે. ક્યારે સમજી શકાય છે? મૃત્યુ જે પરીક્ષા સૌથી મોટી આપવાની બાકી છે, તો એ મૃત્યુ સમયે ભગવાન તરીકે કૃષ્ણ છે એ જ ભગવાન છે. કૃષ્ણ યાદ આવે મૃત્યુ, પ્રયાણ કાલે પી, તો પ્રયાણ કાલે આ શબ્દ ભગવાન અહીંયા યુઝ કરી દે છે. પ્રયાણ કાલે ભગવાન કૃષ્ણનું સ્મરણ ક્યારે થઈ શકે છે? જ્યારે આવી રીતે આપણે ભગવત ભક્તિમાં પરોવાયેલા રહીએ છીએ. આજના અધ્યાયમાં જે આપણે શ્લોકો જોયા ત્યાં ભગવાને કીધું ને કે મૂર્ખ લોકો મને નથી જાણી શકતા, તો પોતે ભગવાન પ્રકટ થઈ જાય છે. જો શિશુપાલની સમક્ષ ભગવાન હતા ને, પછી દુર્યોધનની સમક્ષ હતા, તો મિની વિશ્વરૂપ પણ બતાવેલું હતું. જાણી શક્યા એ કૃષ્ણ છે, એ જ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે? નથી જાણી શક્યા. જ્યારે ભીષ્મ પિતામહ જાણી જાય છે, કુંતી મહારાણી જાણી જાય છે, પાંડવો બધા જાણી જાય છે. તો આ ફરક છે ભક્તિ કરવામાં અને ભક્તિ જે નથી કરતા એમાં. તો કેવળ ને કેવળ ભક્તો જ જાણી શકે છે. નહીં તો ભગવાન કૃષ્ણ સામે આવીને ઉભા રહી જાય છે તો પણ શિશુપાલ જેવા લોકો, દુર્યોધન જેવા લોકો, ધૃતરાષ્ટ્ર જેવા લોકો જાણી શકતા નથી. આ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, કારણ કે ભક્તિ નથી કરીને. તો ભક્તિ કરી છે એટલે કુંતી મહારાણીને જ્ઞાત છે. અહીંયા ભીષ્મ પિતામહના દર્શન આપણે થઈ રહ્યા છે. ભીષ્મ પિતામહને જ્ઞાત છે. આપણે તો ભીષ્મ પિતામહ એટલે ટીવી સિરિયલ વાળા જે છે એ ભીષ્મ પિતામહ આપણને ખબર છે, એમની દ્રષ્ટિથી આપણે જોઈએ.
હવે જે સિરિયલ બનાવે છે એ પોતે તમો ગુણમાં અવસ્થિત છે ને એ સિરિયલો જોઈને આપણે આપણા માઇન્ડમાં બધા કેરેક્ટર ફિક્સ કરી લેતા હોઈએ છીએ. વાસ્તવમાં જો જ્ઞાન ખરેખર આપણને પ્રાપ્ત કરવું હોય તો શાસ્ત્રોના શરણે, એ પણ પ્રામાણિક શાસ્ત્રોના શરણે, પરંપરામાંથી જ્ઞાન, એટલે જ ભગવાને 4થા અધ્યાયમાં જ કીધું છે ને, એવમ પરંપરા પ્રાપ્તિમ. તો જ્ઞાન કેવી રીતે લેવું જોઈએ? તો પરંપરામાંથી લેવું જોઈએ. Thank you, માતાજી. યોગો નષ્ટ પરંતપ. તો ભીષ્મ પિતામહ છે ભગવાનના શુદ્ધ ભક્ત છે. 12 મહાજનમાંથી એક છે ભીષ્મ પિતામહ. તો ભીષ્મ પિતામહ અહીંયા પ્રયાણકાલની વાત થઈ રહી છે. પ્રયાણકાલ એટલે કે મૃત્યુ સમય, જ્યારે અહીંયા ભૌતિક જગતમાં શરીર ત્યજવાનું સમય આવે છે તો કેવી મૃત્યુને આદર્શ મૃત્યુ કહેવાય, એના ઉદાહરણ તરીકે અહીંયા આપણને ભીષ્મ પિતામહનું ઉદાહરણ આપેલું છે. જો ભીષ્મ પિતામહ બાણ શૈયા ઉપર લેટેલા છે અને એમના અંતિમ સમયમાં ભગવાન છે ત્યાં ને ભગવાન કૃષ્ણના હાથમાં ભીષ્મ પિતામહનું હાથ હોય છે. આવી મૃત્યુ ક્યારે પ્રાપ્ત થાય છે? ક્યારે આપણે ભીષ્મ પિતામહને, તો ભગવાનના શુદ્ધ ભક્ત છે એટલે ખબર જ હતી કૃષ્ણ છે એ જ ભગવાન છે, પરંતુ હરે કૃષ્ણ, આપણને ક્યારે ખબર પડે છે? કૃષ્ણ ક્યારે સ્મરણ આવે? જયારે આપણે પણ લાઈફ ટાઈમ કૃષ્ણને યાદ કરેલું છે તો અંતિમ સમય આપણને કૃષ્ણ યાદ, પ્રયાણ કાલે કૃષ્ણ યાદ આવી શકાય છે. તો અહીંયા જયારે ભીષ્મ પિતામહ શરીરનો ત્યાગ કરી રહ્યા હતા તો ન કેવળ કૃષ્ણ પણ કૃષ્ણના જેટલા પણ અવતાર હતા, શ્રીમદ ભાગવતમાં આપણે આ પ્રસંગો થોડાક સમય પહેલા જ સમજી ગયા છીએ, તો જેટલા પણ ઇન્કાર્નેશન હતા એ સમયના ભગવાનના જેટલા પણ અવતારો હતા એ બધા જ અવતારો ત્યાં હાજર હતા. વેદવ્યાસજી હતા, પછી નારદજી આવે છે, પર્વત મુનિ આવે છે, તો બધા જ ભગવાનના અવતારો ત્યાં હાજર હોય છે. આવી મૃત્યુ જ્યાં ભગવાનના હાથમાં હાથ છે, ભગવાનનું સાનિધ્ય છે, કોને મળી શકે છે? સંપૂર્ણ જે શુદ્ધ ભક્ત છે ભગવાનના, એને જ એવી મૃત્યુ મળી શકે છે. ખૂબ જ સુંદર ભીષ્મ સ્તુતિ આપણે ભણ્યા હતા. તો આવતીકાલના અધ્યાયમાં આના ઉપર ડિટેલમાં ચર્ચા કરવામાં આવશે. અને આ જે 29 અને 30મો શ્લોક છે, આમાંથી અમુક શબ્દો અર્જુનજી છે એ ઉપાડી છે. અહીંયા જે ભગવાન બ્રહ્મ આ બધા શબ્દો યુઝ કરી રહ્યા છે ને, કે બ્રહ્મ એટલે શું ભગવાનને પૂછે છે, પછી કે પ્રયાણ કાલે એટલે શું, આ બધા પ્રશ્નો અહીંયાથી ઉપાડીને આવતીકાલના અધ્યાયની શરૂઆત થાય છે. આપણે લેવલ 1 માં પણ લેતા હોઈએ છીએ. અર્જુનજીના પ્રશ્નોથી શરૂઆત થાય છે 8મા અધ્યાયની, જ્યાં ભગવાન છે આવતીકાલના અધ્યાયમાં કે આર્ટ ઓફ ડેથ શીખવાનું છે. આર્ટ ઓફ લિવિંગ બધી જગ્યાએ આપણે સાંભળેલું છે, શીખેલું છે, પરંતુ આર્ટ ઓફ ડેથ પણ ભગવદ ગીતામાંથી, જો એવું કોઈ જ્ઞાન નથી જે ભગવદ ગીતામાં આપણને ન મળે. આવતીકાલના અધ્યાયમાં આપણે શીખીશું. તો ભગવાનની શક્તિ વિશેનું જ્ઞાન, હા, શરૂઆત થશે કાલ સવાલોથી. ભગવદ ગીતાના 7મા અધ્યાયમાં આપણે અર્જુનના બ્રહ્મ શું, જ્ઞાન શું, અધ્યાત્મ શું છે? જી માતાજી, આપણે જોયું ભગવાને પોતાની શક્તિ વિશેનું વર્ણન કર્યું છે આજના અધ્યાયમાં. કયા પ્રકારના લોકો, પછી માયાનું વર્ણન કર્યું કે માયા છે ખૂબ દુષ્કર છે, માયાથી બચી કેમ શકાય? માયાના જે સ્વામી છે એના શરણે જાઓ. ભૌતિક જગતમાં પણ એવું જ કરીને આપણે કોઈ હેરાન કરે તો એના સ્વામી પાસે જતા હોઈએ છીએ. તો માયાના સ્વામી પાસે જાઓ, એની શરણાગતિ સ્વીકારો તો માયાથી બચી શકાય છે. પછી 4 પ્રકારના લોકો શરણે નથી જતા, 4 પ્રકારના લોકો શરણે જાય છે. જ્યાંની ટિકિટ હશે આપણી, જેમની ભક્તિ કરીશું એમના ધામમાં આપણે જઈશું. વૃંદાવનની ટિકિટ છે, ભગવાન કૃષ્ણની ભક્તિ છે તો જ ભગવાન કૃષ્ણના ધામમાં જઈ શકીશું. દેવી દેવતાઓના શરણે જઈએ છીએ તો ભગવાને કીધું છે કે કેવા છે એ? તો અલ્પ મેધસામ છે. કારણ કે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ કૃષ્ણ છે, એમના શરણે જઈએ, એમને પ્રસન્ન કરીએ તો બધા દેવી દેવતાઓ પોતાની મેળે સંતુષ્ટ થઈ જશે. અને પ્રયાણકાલે કૃષ્ણની યાદ ક્યારે કરી શકાય છે? તો આવી રીતે દૃઢ ભક્તિમાં, દિવ્યતામાં આપણે સ્થિત હોઈએ તો પ્રયાણ કાલે આપણને કૃષ્ણ છે એ યાદ આવી શકે છે. તમે બધા ખૂબ જ ધૈર્યપૂર્વક, શાંતિપૂર્વક મારી સાથે અત્યાર સુધીમાં બની રહેલા છો. ખૂબ ખૂબ ધન્યવાદ. ને તમે બધા ખરેખર પાત્ર છો. ખૂબ ખૂબ ધન્યવાદ. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે અનંત કોટિ હરે વૈષ્ણવ કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે રામ કૃષ્ણ રામ હરે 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 રામ હરે રામ હરે રામ રામ
રામ રામ હરે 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 કૃષ્ણ કૃષ્ણ. માતાજી કૃષ્ણ કૃષ્ણ માતાજી દંડવત